ઇસ્કોન મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 અધ્યાય કોર્સમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠા દાસ પ્રભુ એમના માર્ગદર્શનથી અને એમની પ્રેરણાથી આપણે બધા સાથે મળી અને આજે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. ચેપ્ટર નંબર 6, અધ્યાય 6. લેટ મી સ્ટાર્ટ સ્ક્રીન શેર અને નીલાચરણ સાથે આપણે યાત્રા આગળ ધરાવશું. યસ, ગો કૃષ્ણ. યસ, હેમાંગી માતાજી, આપનો એડ્રેસ છે. પ્રભુજી કોહોસ્ટ બોલો, મારા નેટવર્કના લીધે રિમૂવ થઈ ગઈ હતી હું. श्री श्री राधा गोविंद की जय, नरसिम्हा देव की जय, गौर निताई की जय. ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मयं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकाकान्त राधाकान्त नमोऽस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिय. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. खूब खूब स्वागत है बधाનું. મુકેશજી, મોહનસિંહ બારિયાજી, પૂર્વી નાયકજી, ધર્મિષ્ઠાજી, રાજેન્દ્ર પઢારિયાજી, રમાબેન ઠક્કરજી અને એ સિવાય પણ જે લોકો વિડીયો ઓફ કરીને જોડાયેલા છે, ખૂબ ખૂબ સ્વાગત છે બધાનું. તમારા બધાના દ્રઢ ઉત્સાહને, નિશ્ચયને અને ધૈર્યને હું હૃદયપૂર્વક વંદન કરું છું. સ્ટાર્ટ વિથ ચેપ્ટર નંબર 6, અધ્યાય 6. અધ્યાય 6 નું નામ છે ધ્યાન. યસ, તો એક નાનકડો એવો પ્રશ્ન, ધ્યાન એટલે શું? કોને કહેવાય ધ્યાન? હેન્ડ રેઝ કરી અને આપ બોલી શકો છો. યસ, હરે કૃષ્ણ. સિમ્પલ ક્વેશ્ચન છે. ધ્યાન, ધ્યાન એટલે શું? હરે કૃષ્ણ. યસ પ્રભુ બોલો. હાજી, યસ પ્રભુ. ધ્યાન એટલે ઇટ ઇઝ અ કાઇન્ડ ઓફ મેડિટેશન. ઓકે, યસ. પૂર્વીજી, હરે કૃષ્ણ. ધ્યાન એટલે એક આંખો બંધ કરીને એકાંતમાં બેસીને પ્રભુનું સ્મરણ કરવું. ઓકે, એકાંતમાં બેસી અને પ્રભુનું સ્મરણ કરવું, ધ્યાન એટલે મેડિટેશન. ઓકે, જિજ્ઞાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, ધ્યાન એટલે ક્યાંય પણ વિભાજિત થયા વગર તમારું મન ક્યાંક કેન્દ્રિત કરવું. ઓકે, મનને કેન્દ્રિત કરવું, ફોકસ કરવું. ઓકે, ખૂબ સરસ. એનીબડી એલ્સ? બીજા કોઈ હજી? ધ્યાનની વ્યાખ્યા શું છે? ધ્યાન એટલે શું? નોર્મલ બોલચાલનો શબ્દ છે, આપણે રૂટીનમાં પણ આ શબ્દનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એકાંત અવસ્થામાં અંતર્મુખી બનીને ભગવાનનું નામ સ્મરણ કરવું. એકાંત અવસ્થામાં અંતર્મુખી બનીને ભગવાનનું નામ સ્મરણ કરવું એટલે ધ્યાન. ઓકે, ખૂબ સરસ. યસ, હજી કોઈ બીજું? ધ્યાન એટલે શું? ધ્યાનની વ્યાખ્યા તમારા મત. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. ધ્યાન એટલે એકાંતમાં રહીને આત્મા અને પરમાત્માનું મિલન. એકાંતમાં રહી આત્મા અને પરમાત્માનું મિલન. ઓકે, સરસ. ચલો, બીજું કોઈ હજી? ધ્યાન નોર્મલ આપણે ધ્યાન આપણે રૂટીન બોલચાલમાં પણ આપણે શબ્દ યુઝ કરીએ ને. આપણે ક્યાંક બહાર જતા હોય તો મમ્મી કે આપણને શું કે, ધ્યાન રાખજે. હા, ગાડી ચલાવતા હોય તો એમ કે ને, ગાડી ધ્યાનથી ચલાવજો. યસ, ધ્યાન. હજી કોઈને બીજાને કઈ એડ કરવાનું ધ્યાનની વ્યાખ્યામાં? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભગવાનની સાથે ધ્યાનમાં જોડાવું. ભગવાનની સાથે જોડાવું. ઓકે, સરસ. ચલો, એકાગ્ર ચિત્ત થઈ કોઈ એક જ વસ્તુ કે વ્યક્તિ પર ફોકસ કરવું.
એકાગ્ર ચિત્તે કોઈ પણ એક જ વસ્તુ પર. હા, ઘણા બધા બીજા જવાબ વિચારો. આવે. ભગવાન સાથે જોડાવું, આત્મા અને પરમાત્માનું મિલન, એકાગ્ર ચિત્ત, ફોકસ, કોન્સન્ટ્રેશન, બધા જવાબ છે, સાચા છે. જોઈએ ભગવદ્ ગીતા શું કહે છે ધ્યાન વિશે, ભગવાન શું કહે છે ધ્યાનને લઈને. અધ્યાય 6 નો જે એક ઓવરવ્યુ જે છે એ છે અષ્ટાંગ યોગ. પહેલા તો અષ્ટાંગ યોગમાં આગળ વધવું, અષ્ટાંગ યોગના અલગ અલગ તબક્કા, મનને કાબુમાં રાખવાની આવશ્યકતા, અસફળ યોગીનું ગંતવ્ય, અને છેલ્લે ભક્તિ યોગ એ સર્વોચ્ચ યોગ છે. તો સ્ટાર્ટ વિથ યોગનો સાચો અર્થ શું છે. તો યોગ એટલે આપણે જોયું હતું, ધ્યાન વિશે જોયું. હવે યોગ એટલે શું? તો યોગ એટલે નોર્મલ આપણે આસપાસમાં આપણા જોઈએ તો ઘણા બધા યોગ ચાલે છે. ઘણા કે ને યોગ ક્લાસમાં જઈએ છીએ અમે યોગાની શિબિર અટેન્ડ કરીએ છીએ. ઘણા બધા યોગા આસપાસ ચાલે છે. પ્રશ્ન છે સ્ક્રીન ઉપર દેખાય છે, શું આ યોગ છે? ઘણા બધા આવા યોગ ચાલે છે. વેસ્ટર્ન કન્ટ્રીઝમાં તમે જાઓ તો બિયર યોગા. બિયર યોગા એટલે શું? તો હાથ આમ આડાવડા કરવાના, સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ, અને સાથે સાથે એક સિપ બિયર મારતા જાવ. શું આ યોગ છે? અલગ અલગ યોગના ઘણા બધા પ્રકાર ચાલે છે. ગૂગલમાં તમે સર્ચ કરજો ગોટ યોગા. ગોટ યોગા એટલે આમાં ખબર નથી પડતી પેલા બેન કરે છે એ યોગા છે, એની ઉપર બકરી છે એ યોગા કરે છે, કે એને જોતા જોતા આપણે યોગા કરવાના, કે શું કઈ ખબર નથી પડતી. ગોટ યોગા આવું પણ ચાલે છે. શું કરે છે તો કે યોગા. પછી ઓફિસ યોગા ચાલે છે, ચેર યોગા. ઘણા બધા લોકો અત્યારે બેઠાડું જીવનના કારણે આખો દિવસ ડેસ્કનું વર્ક હોય તો બધા આપણા અલગ અલગ સાંધા અને મસલ્સ ને જે બધા હોય એ જકડાઈ જાય. એટલે એને સ્ટ્રેચ કરવા માટે થોડી વારે બધા અલગ અલગ આસન કરવાના, સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરવાની, ચેર ઉપર બેઠા બેઠા. એની કહેવાય છે ચેર યોગા. ઓફિસ યોગા ઘણા બધા અલગ અલગ પ્રકાર છે. યોગા ફોર કેઝન, યોગા ફોર પ્રેગ્નન્સી, ફોર ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ, ચેર યોગા, યોગા ફોર વેલનેસ, બેક કેર યોગા, પીઠનો દુખાવો હોય તો એને લગતા અલગ અલગ આસન હોય યોગા. યોગા સિક્રેટ ફોર બિઝનેસ સક્સેસ, બિઝનેસમાં સફળતા મેળવવા માટેના યોગ. ડેસ્કટોપ યોગા, ઓફિસ યોગા, યોગા ફોર સૌથી વધારે પોપ્યુલર અત્યારે હોય તો એ છે યોગા ફોર વેટ લોસ. ઘણા બધા મોટા શહેરોમાં રહેતા હો તો તમે બધા વેલનેસ સેન્ટર ચાલતા હોય, યોગા ક્લાસીસ ચાલતા હોય, ઘણા બધા લોકો જાય. કેમ તો ભાઈ વજન ઘટાડવા માટે, વેઇટ લોસ કરવા માટેના યોગા છે. આવું ઘણું બધું ચાલે છે. હકીકતમાં યોગ એટલે શું, યોગ કોને કહેવાય, અને શાસ્ત્ર આધારિત યોગની વ્યાખ્યા છે એ શું છે. સૌથી પહેલા આપણે સમજવાનો પ્રયત્ન કરીશું અષ્ટાંગ યોગ. અષ્ટાંગ યોગ કોને કહેવાય? તો મહર્ષિ પતંજલિ રચિત જે યોગનું શાસ્ત્ર છે, જે ઓથેન્ટિક સૌથી શાસ્ત્ર કહી શકાય યોગને લઈને, પતંજલિનું યોગ સૂત્ર જેને કહેવાય છે, એની અંદર અષ્ટાંગ યોગની વ્યાખ્યા છે. એના વિશે આપણે જોશું. ભગવદ્ ગીતામાં અષ્ટાંગ યોગ કઈ રીતે ડિફાઇન કરેલો છે એ આપણે જોશું. 6.1 ભગવાન કહે છે અહીંયા, શ્રી ભગવાન ઉવાચ અનાશ્રિત કર્મ ફલમ કાર્ય કર્મ કરોતિ યહ સ સંન્યાસી ચ યોગી ચ ન નિરગ્નિર ન ચાક્રિય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે, તથા તે જ સાચો યોગી પણ છે. અને એ નહીં કે જે અગ્નિ નથી પ્રગટાવતો અને કર્તવ્ય કર્મ કરતો નથી. એટલે ભગવાન અહીંથી ફરીથી ગઈકાલે પણ આપણે વ્યાખ્યા જોઈ હતી, જ્યારે આપણે સંન્યાસ સારો કે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ સારો એના વિશે ચર્ચા કરી રહ્યા હતા, ત્યારે ભગવાને કહ્યું હતું. અને અત્યારે યોગીની જ્યારે વ્યાખ્યા આવે છે ત્યારે ભગવાન કહે છે કે સાચો સંન્યાસી, સાચો યોગી એ છે કે જે કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે. કર્મ તો કરે જ છે પણ એના ફળની અપેક્ષા નથી રાખતો. તે સાચો સંન્યાસી છે, તે સાચો યોગી છે. એ નહીં કે જે અગ્નિ નથી પ્રગટાવતો અને કર્તવ્ય કર્મ કરતો નથી, બધું છોડીને એમને બેસી જાય ને કંઈ કામ ન કરે, એ સંન્યાસી નથી. 6.1 ભગવાન કહે છે એવું. મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન બદ્ધ જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. સરસ મજાની વ્યાખ્યા આપી છે મનની. આપણા શાસ્ત્રોની અંદર મન વિશે ખૂબ જ ડિટેલમાં ઘણું બધું વર્ણન કરેલું છે. આપણે ઘણી બધી કહેવતો પણ છે. ગુજરાતીમાં તમે જુઓ તો મનને લઈને કોઈ કહેવત યાદ આવે છે તમને?
એક મન હોય તો મન માળવે મન જવાય. મન હોય તો માળવી જવાય. મન હોય તો માળવે જવાય. યસ, હિન્દીમાં તમે જો પ્રભુ બીજું મન માટે એવું બી છે કે લાઇટની સ્પીડ 1,87,000 કિલોમીટર પર અવર છે. તો મન ઇવન ટ્રાવેલ્સ ફાસ્ટર દેન ધ સ્પીડ ઓફ ધ લાઇટ. હા, એ પણ સાચી વાત છે. હા. મન જે છે એની સ્પીડ એમ કહેવાય કે પ્રકાશ કરતા પણ ફાસ્ટ છે. પેલું કે ને ઘણા લોકો કે અમેરિકા જવાનો વિચાર કરું છું, કેટલો ખર્ચો થશે? તો કે કઈ જ ખર્ચો નહીં થાય. કેમ? તો કે વિચાર કરવાનો ક્યાં ખર્ચો થાય? જવું હોય તો ખર્ચો થાય ને. મનથી તો તમે 1 સેકન્ડમાં પહોંચી શકો. તો મન જે છે એની જે સ્પીડ છે એ ખૂબ જ ફાસ્ટ છે. એટલે કીધું ને મુકેશ પ્રભુ કે પ્રકાશ કરતા પણ વધારે સ્પીડથી મન જે છે એ ચાલે. હિન્દીમાં કહેવત છે, મન કે હારે હાર હે, મન કે જીતે જીત. બરાબર. એટલે મન જે છે એ નક્કી કરે છે કે આપણે જીવનમાં સફળ થઈએ કે નિષ્ફળ જઈએ. મોટા ભાગની જે આખી આપણા બાહ્ય જીવનમાં આપણું શું પરિણામ આવશે એનો બહુ જ મોટો આધાર જે છે એ આપણા આંતરિક, આપણા મન સાથેના સંવાદ ઉપર રહ્યો છે. ઘણા બધા એવા આપણે કિસ્સા જોયા છે કે ડોક્ટર એમ કહી દીધું હોય કે ભાઈ આમનું તો બોડી છે એ બહુ રિસ્પોન્સ નથી આપતું, એટલી બધી બીમારી છે ને કે આ કંઈ બહુ લાંબુ ખેંચી નહીં શકે. પણ એમ કહેવાય ને કે એનો વિલ પાવર બહુ સ્ટ્રોંગ છે, મનોબળ બહુ મક્કમ છે, અને એ બધી જ બીમારી અને જે કંઈ પણ તકલીફો હોય એનો સામનો કરી અને ચમત્કારિક રીતે લોકો લાંબુ જીવન પણ જીવી જતા હોય છે. એટલે મન જે છે અહીંયા ભગવાન કહે છે કે મન બદ્ધ જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. શ્રીમદ ભાગવતમની અંદર બહુ સરસ રેફરન્સીસ આવે છે કે જે કોઈ પણ મનુષ્યના સફળતા નિષ્ફળતાનું જે કારણ છે એ ન તો એના બહારના કોઈ ફેક્ટર છે, ન કોઈ એના સગા સંબંધીઓ છે, ન કોઈ ગ્રહો છે, ન કોઈ દેવી દેવતાઓ છે, ન એના કર્મ છે, પણ મનુષ્યનું જે મન છે એ જ અલ્ટિમેટલી એના જીવનમાં સફળતા કે નિષ્ફળતાનું કારણ બને છે. તો મન વિશે અહીંયા ખૂબ જ ડિટેલમાં વર્ણન છે 6થા અધ્યાયમાં, લેવલ 2માં અને આગળ. ઇનફેક્ટ બ્રિજ કોર્સની અંદર પણ આપણે માઇન્ડ કંટ્રોલના જે સ્પેશિયલ ક્લાસીસ ચાલે છે એની અંદર આપણે આખા 5-6 સેશન મન ઉપર લેતા હોઈએ છીએ. અને ઇવન વેસ્ટર્ન સાયન્સ જે છે એ પણ, મોડર્ન સાયન્સ જે છે એ પણ, વેસ્ટર્ન ફિલોસોફીમાં પણ મન અને એની શક્તિઓ વિશે, સાયકોલોજી વિશે ઘણું બધું નવા રિસર્ચ થતા હોય છે. પણ ઓલરેડી એના વિશે શાસ્ત્રોમાં ખૂબ જ સરસ રીતે વર્ણન કરેલું છે. ભગવાન અહીં કહે છે જ્યારે ધ્યાનની વાત આવે છે ત્યારે કે મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન એ બદ્ધ જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. યોગ અને ભોગ વચ્ચેનો તફાવત છે, એના વિશે આપણે જોઈએ છીએ હમણાં આગળ 6.6માં ભગવાન કહે છે બંધુરાત્મત્મા માનંતસ્ય યેનાત્મયવાત્મના જીતઃ અનાત્માનમસ્તુ શત્રુત્વે વર્તેતાત્મૈવ શત્રુવત. જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહ્યો છે. ઇટ્સ અપ ટુ અસ કે મનને આપણે કંટ્રોલમાં કરીએ છીએ કે મન આપણને કંટ્રોલમાં કરે. જો મન આપણી ઈચ્છા પ્રમાણે ચાલતું હોય તો મન એ સૌથી સર્વશ્રેષ્ઠ મિત્ર છે. પણ જો મન આપણને નચાવે તો મન સૌથી મોટો શત્રુ બની રહે છે. આપણે મનને કમાન્ડ આપી કે સવારે 4:30 વાગે મંગળ આરતી કરવાની છે, એના માટે 4 વાગે ઉઠી જવાનું છે, અને જો મન ઉઠી જાય એટલે આમ તો આપણું શરીર ઉઠે, પણ એ શરીરને પાછો કમાન્ડ મન આપે. પેલું કે મારું મન નથી માનતું, મારું મન તો છે પણ જોઈએ હવે શું થાય છે. એટલે એ મનની જે આપણે વાત કરીએ છીએ ને, મન, ભગવાન કહે છે કે જો એ જે વ્યક્તિએ મન ઉપર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો તેને માટે મન એ શું થાય છે? સૌથી મોટો શત્રુ બની રહે છે. તો અષ્ટાંગ યોગ વિશે જોઈએ આપણે. યોગના જે 8 અંગ છે, કયા કયા 8 અંગ છે? કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. યસ, સંજય માંગરોડિયાજી, હરે કૃષ્ણ. યમ નિયમ હરે પ્રત્યાહાર. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધ્યાન ધારણા અને સમાધિ.
વેરી ગુડ, ખૂબ સરસ. Yes. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, આ એના 8 અંગ છે. અષ્ટ અંગ યોગ જેને કહેવાય છે, અષ્ટાંગ યોગ. તો યમ સૌથી પહેલા આવે, એનું પહેલું જે અંગ છે એ છે યમ. પછી આવે છે નિયમ, પછી આવે છે આસન, પછી પ્રાણાયામ, પછી પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને છેલ્લે સમાધિ. યમ ની અંદર શું આવે? તો યમ ની અંદર આવે બાહ્ય શિસ્ત આવે, બહારનું જે એક્સટર્નલ ફેક્ટર હોય બધા એ આવે. કયા કયા 5 અંગ છે યમના? એની અંદર પાછા વધારે ડિટેલમાં જઈએ તો યમની અંદર પણ પાછા 5 અંગ છે. સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, એવી રીતે, અને અસ્તેય. આ 5 અંગ આવે એની અંદર, બરાબર, યમની અંદર. પછી આવે નિયમ, સેકન્ડ સ્ટેપ. એ જ્યારે એના ઉપર તમે કંટ્રોલ મેળવી લ્યો, સત્ય તો વાણી દ્વારા સત્ય, મન દ્વારા સત્ય. પછી અહિંસા, અહિંસા એટલે નોટ ઓનલી કે ભાઈ તમે કોઈને મારતા નથી, મનથી પણ કોઈને હર્ટ ન કરવું, કોઈને દુઃખ ન પહોંચાડવું, તો એ પણ એક જાતની અહિંસા કહેવાય. પછી અસ્તેય, અસ્તેય એટલે કે ચોરી ન કરવી. અપરિગ્રહ એટલે કે કોઈ વસ્તુનો સંગ્રહ ન કરવો. અને બ્રહ્મચર્ય, તમારું જે આચરણ છે બ્રહ્મ જેવું તમારું આચરણ. આ 5 સ્ટેપ આવે. એ સૌથી પહેલું યમ છે. પાછું એના પછી નિયમ આવે. એ નિયમ જે છે આંતરિક શિસ્તને લગતું છે. એની અંદર સ્વાધ્યાય, તપ, શૌચ, ઈશ્વર પ્રણિધાન, એ બધું આવે. પછી આવે આસન, ફિઝિકલ પોસ્ચર્સ બધા, જે આપણે બધા તાળાસન ને પેલું ચક્રાસન, હલાસન, બધા અલગ અલગ જાત જાતના બધા ફિઝિકલ જે એક્સરસાઇઝ આપણે કરીએ એ આવે, એ આસનની અંદર આવે. પછી આવે પ્રાણાયામ, ઊંડો શ્વાસ લેવો, શ્વાસને રોકી રાખવો, શું કહેવાય છે ને, પૂરક, પૂરક મતલબ કે અનુલોમ વિલોમ. અનુલોમ વિલોમ. પછી કપાલભાતી, ભસ્ત્રિકા. પછી પેલું એક આવે છે ને આમ કાનની અંદર આંગળા નાખીને કરે છે, શું કહેવાય છે ને, ભ્રામરી. હા, ભ્રામરી પ્રાણાયામ. આ બધા જે, યસ, આ બધી જે આ પ્રાણાયામ છે, એ આ બધી જે એક્સરસાઇઝ છે બધી છે એ પ્રાણાયામ. પછી પ્રત્યાહાર એટલે કે ડિટેચમેન્ટ. પછી ધારણા, પછી ધ્યાન અને સમાધિ. હવે આપણામાંથી ઘણા બધા લોકો યોગ તો કરે છે, સવારે મોર્નિંગમાં યોગામાં જાય, કોઈ ક્લાસીસ એટેન્ડ કરે, કોઈ યોગ શિબિરમાં જાય. પણ આપણે યોગ કોને કહીએ છીએ? આપણા યોગમાં યમ નિયમનું તો ક્યાંય સ્થાન જ નથી હોતું. આપણે ડાયરેક્ટ ત્રીજા કે ચોથા સ્ટેપ ઉપર જતા રહીએ. ઇનફેક્ટ શરૂઆત મોટા ભાગના લોકો સીધા ચોથા સ્ટેપથી જ કરે. યોગ એટલે શું? તો કે ભાઈ અનુલોમ વિલોમ, ઊંડો શ્વાસ લેવો, એને આપણે યોગ કહીએ. એ ખોટું નથી, સાચું છે, પણ એ ચોથું સ્ટેપ છે. એના સુધી પહોંચતા પહેલા યમનું પાલન કરવાનું છે, સત્ય બોલવાનું છે, અહિંસા એને ફોલો. અહિંસા એટલે કે નોટ ઓનલી ફિઝિકલ, પણ મનથી પણ કોઈને હર્ટ ન કરવું, આપણા કારણે કોઈને પીડા ન થાય, કોઈને દુઃખ ન થાય, એને કહેવાય અહિંસા. અસ્તેય, ચોરી ન કરવી. ચોરી એટલે નોટ ઓનલી ફિઝિકલ, પણ કોઈના વિચારોની ચોરી કરવી એ પણ પાપ છે. અપરિગ્રહ, એ તો પોસિબલ જ નથી. અપરિગ્રહ એટલે કે સંગ્રહ ન કરવો. આપણા માટે છે પોસિબલ? કોઈ એવું છે આપણા વચ્ચે કે જેનું બેંક એકાઉન્ટ જ નથી? આજનું કમાઈને આજનું ખાવાનું શક્ય નથી. સંન્યાસી માટે પોસિબલ છે. ઇવન સંન્યાસી પણ હવે તો એવા હોય છે ને કે મોટા મોટા ટ્રસ્ટ બનાવીને હોય, રહેતા હોય, ઘણી બધી સંપત્તિ ને બધું ભેગું કરીને બેઠા હોય. સાચો સંન્યાસી તો એમ કે ભાઈ આજનું અત્યારે સવારે ખાધું ને સાંજે ખાવાનું મળશે કે નહીં એને ખબર નથી. એ અપરિગ્રહ કહેવાય. આ 5 સ્ટેપ યમના આપણે ફોલો કરીએ, ધેન વી કેન ક્વોલિફાય ફોર નિયમ. પછી એના પછી આવે આસન, પછી આવે પ્રાણાયામ, અને પછી આખી પ્રોસેસ છે. આપણે ડાયરેક્ટ ચોથા સ્ટેપ ઉપર જતા રહીએ અને આપણે એવું માની છીએ કે યોગ કરીએ છીએ. એ મે બી એને ફિઝિકલ એક્સરસાઇઝ કરી શકાય, શરીરનું ધ્યાન રાખવા માટે બધી સારી એક્ટિવિટી છે, પણ એને યોગ ન કહી શકાય. એમાં યોગ નથી. યોગ એટલે ઈશ્વર સાથે જોડાવું. અને આ બધા સ્ટેપ ફોલો કરી અને જ્યારે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર એટલે કે ડિટેચમેન્ટ, પછી ધારણા, પછી ધ્યાન, અને છેલ્લે એ સ્ટેપમાંથી જ્યારે સમાધિ. સમાધિ એટલે શું? તો ઈશ્વરનું જ્ઞાન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ, એની સાથે જોડાઈ જાઓ. એની સાથેનું જોડાણ એટલે કે યોગ. એ યોગનો અલ્ટિમેટ જે ગોલ છે એ આ છે. પણ પ્રેક્ટિકલી આ પોસિબલ નથી. આપણે બધા માત્ર એની જે ફિઝિકલ જે બધી એક્સરસાઇઝ કહેવાય, એ ફિઝિકલ એક્સરસાઇઝ કરી અને આપણે એવું માનીએ છીએ કે આપણે તો યોગ કરીએ છીએ. ઘણા બધા લોકો ફિઝિકલ એક્સરસાઇઝ કરતા હોય. પરિચિત છે અમારા, એમનું વજન છે લગભગ 110 kg, 110 કિલો એકલાનું. મારા જેવા તો 2 આવી જાય. કેટલા વર્ષથી યોગા કરે છે,
ઇનફેક્ટ એક નામ નહીં લઉં પણ એક બહુ પોપ્યુલર એક સંસ્થા છે એની સાથે સંકળાયેલા છે, એના સર્ટિફાઈડ યોગા શિક્ષક છે. એમના હાથ નીચે 200-250 જણાને એમને તૈયાર કર્યા છે યોગ માટે. વર્ષોથી 7-8 વર્ષથી તો હું જોઉં છું એમને યોગ કરે છે, કરાવે છે. રોજ સવારે પેલું અહીંયા ઘર પાસે ગાર્ડન છે, ત્યાં ગાર્ડનમાં જાય, 1-1.5 કલાક બધી એક્સરસાઇઝ કરે, ફિઝિકલ પ્રાણાયામ કરે. પછી ત્યાંથી બહાર નીકળે ને એટલે અમારી અહીંયા સવારમાં 8 વાગ્યાની આસપાસ છે ને બધી સરસ મજાની લારીઓ લાગી ગઈ હોય, રેંકડી, એના ઉપર ગરમા ગરમ આમ પેલું કે ને તવામાં ઉતરતા ગાંઠિયા મળે, સાથે જલેબી, સંભારો, તળેલા મરચા, અથાણું, એ બધું મળે. 1-1.5 કલાક યોગા કર્યા પછી દબાવીને 150-200 ગ્રામ ગાંઠિયા જલેબીને ખાઈ જાય. અને આવું છેલ્લા 7 વર્ષથી કરે છે. વેઇટ લોસ માટે કરી રહ્યા છે, પણ 1 ગ્રામ પણ એમનું વજન ઘટ્યું એવું લાગતું નથી. હું તો રોજ યોગા કરું છું ઘણા ટાઈમથી, વેઇટ લોસ માટે કરું પણ થતું નથી. કેમ તો કે એ યમ અને નિયમ તો એમાં આવતા જ નથી, ડાયરેક્ટ આસન પ્રાણાયામ ઉપર પહોંચી ગયા. જે યમ નિયમ જે છે, જે આંતરિક શિસ્ત જો હોવું જોઈએ, કેવો તમારો ખોરાક હોવો જોઈએ, કેવી તમારી ઊંઘ હોવી જોઈએ, કેવા તમારા વિચાર હોવા જોઈએ, એવું કંઈ જ નથી આવતું. ડાયરેક્ટ આપણે ગમે એવા કામ કરતા હોય પણ આપણે યોગા કરીએ છીએ. પણ આ રીતે યોગા કરવાને એને યોગા ન કહી શકાય. બહુ તો એને ફિઝિકલ એક્સરસાઇઝ તમે કહી શકો, પણ આનાથી ભગવાન સાથે જોડાણ શક્ય નથી. ભગવદ્ ગીતાની અંદર એક પોઈન્ટ ઉપર વધારે ડિટેલમાં લખ્યું છે. યમ તો એની અંદર એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ, હંમેશા મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. પછી જે મનુષ્ય અતિશય આહાર લે છે અથવા બિલકુલ આહાર લેતો નથી, જે અતિશય ઊંઘે છે કે પૂરી ઊંઘ લેતો નથી, તેને માટે યોગી થવાની શક્યતા નથી. મનુષ્યએ આહાર, વિહાર, નિદ્રા તથા કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહેવું. અહીંયા તો ક્યાં આપણે નિયમિતતા જેવું કઈ આવતું જ નથી. જયારે મન પડે ત્યારે આપણે ખાઈ, મન પડે ત્યારે સુઈ જઈએ. ઓફિસમાં જવાનો ટાઈમ નક્કી, પાછા આવવાનો કોઈ ટાઈમ ન હોય. રાત્રે સુવાનું તો કઈ ફિક્સ ટાઈમ ન હોય. જ્યાં સુધી આપણા મોબાઈલની બેટરી, આપણી બેટરી નહીં, આપણી બેટરી તો ગમે એટલી ચાલે, જ્યાં સુધી મોબાઈલની બેટરી 0 ન થઈ જાય ત્યાં સુધી આપણે ઊંઘ નથી આવતી. ને ઘણા લોકો તો બેડની નજીક જ પેલું એક પાવર સોકેટ પણ શોધે. કેમ તો કે ભાઈ મોબાઈલ ચાર્જ કરવા માટે જોઈએ ને, કે મોબાઈલની બેટરી 0 થઈ જાય તોય મારે તો મોબાઈલ મચાડવો જ છે. પાવર બેંક સાથે લઈને પણ આપણે કરતા હોય. કેમ તો કે ભાઈ એ શરીર થાકે ત્યારે નથી સુતા આપણે, મોબાઈલ જયારે થાકી જાય ત્યારે સૂઈએ. એટલે ઊંઘના આપણા ઠેકાણા નથી. આહાર, વિહાર, નિદ્રા, આ બધામાં જો નિયમિતતા ન હોય તો પછી બાહ્ય રીતે કરવામાં આવતા યોગનો, આસનનો કે પ્રાણાયામનો એનો કોઈ અર્થ રહેતો નથી. પછી આસન છે તો એનું ડિટેલમાં વર્ણન છે. આસન બહુ ઊંચું કે નીચું ન હોવું જોઈએ, પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ. પછી યોગી તેની ઉપર સ્થિર થઈને બેસવું જોઈએ. પોતાનું શરીર, ગરદન, માથું સીધું ટટ્ટાર રાખવું જોઈએ. નાકના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર રાખવી જોઈએ. આ પ્રમાણે તે સ્થિર તથા સંયમિત મનથી ભયરહિત તથા વિષયી જીવનથી પૂર્ણ રીતે મુક્ત થઈ મનુષ્ય અંતકરણમાં મારું ચિંતન કરવું જોઈએ અને મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. પછી પ્રાણાયામ, તો એની આખી પ્રોસેસ છે, કેવી રીતે શ્વાસ લેવો જોઈએ. પછી પ્રત્યાહાર એટલે કે ધીરે ધીરે ડિટેચમેન્ટ, બાહ્ય જે ભૌતિક વિશ્વ છે એની સાથે આપણી જે બધી સ્ટ્રિંગ્સ છે એને કટ કરી, એને ધીરે ધીરે એનાથી બધાથી આપણે અલિપ્ત થઈ જાય. શરીર, મન તથા કર્મમાં હરમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મનવાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થઈ ભગવત ધામ પ્રાપ્ત કરે છે. જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે અને આધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલો કહેવાય છે. જેવી રીતે વાયુ રહિત સ્થાનમાં દીવો અસ્થિર રહેતો નથી, તેવી જ રીતે જે યોગીનું મન વશમાં હોય છે તે દિવ્ય આત્માના ધ્યાનમાં સદા સ્થિર રહે છે. તો આખી જે છે યોગની પ્રોસેસ છે. અને છેલ્લે આવે છે સમાધિ. સમાધિ, જેને સમાધિ કહેવામાં આવે છે, એ પૂર્ણ અવસ્થામાં મનુષ્યનું મન યોગ અભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય. આ સિદ્ધિનું વિશિષ્ટ લક્ષણ એ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે અને પોતાની અંદર આનંદ માણી શકે છે. તે આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં સ્થિત રહે છે. એ રીતે પ્રસ્થાપિત થયેલો મનુષ્ય કદાપી સત્યથી જુદો પડતો નથી અને આ સુખની પ્રાપ્તિ પછી આનાથી મોટો કોઈ લાભ હોય એમ તે માનતો નથી. આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિમાં પણ વિચલિત થતો નથી. ખરેખર સમાધિની આ અવસ્થા એ જ તો ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે.
સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો કે જે સમાધિ અવસ્થામાં જ્યારે મનુષ્ય બેસે ત્યારે ડાયરેક્ટ ભગવાન સાથે કનેક્ટ થાય છે. ઇનફેક્ટ એક શ્લોક આવતો હતો શ્રીમદ ભાગવતમનો, અને 3જા અધ્યાયમાં આપણે એના વિશે ચર્ચા કરી હતી. આ જે યોગનો જે અભ્યાસ છે, જે ધ્યાનની જે પ્રોસેસ છે, એ કળિયુગ માટે પ્રિસ્ક્રાઇબ્ડ નથી. કયા યુગ માટે ધ્યાન છે એ રેકમેન્ડ કરવામાં આવ્યું છે? હરે કૃષ્ણ. સતયુગમાં. સતયુગ માટે. યસ, સતયુગ માટે. કૃતે યધ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મખે દ્વાપરે પરિચર્યાયામ કલો તદ હરિકીર્તનાથ. કળિયુગની અંદર શું પ્રિસ્ક્રાઇબ કરવામાં આવ્યું છે? હરિનામ સંકીર્તન. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કળિયુગની અંદર ભગવાનના પવિત્ર નામનો જાપ કરો, કલે તદ હરિકીર્તનાથ, એ રેકમેન્ડ કરવામાં આવ્યું છે. આ જે ધ્યાનની પ્રોસેસ છે એ બહુ અઘરી છે. હમણાં અર્જુનજી પોતે કહેશે કે આ તો મને વ્યવહારુ નથી લાગતી. કેમ? તો કે એ બેઝિકલી સતયુગ માટે પ્રિસ્ક્રાઇબ છે, કે જે સતયુગની અંદર મનુષ્યનું આયુષ્ય 1 લાખ વર્ષ હતું. તમને ખ્યાલ છે, શાસ્ત્રોમાં આપણે વાંચીએ કે આ ઋષિ છે એમને 30,000 વર્ષ તપ કર્યું, આમણે 10,000 વર્ષ તપ કર્યું. વિશ્વામિત્ર ઋષિએ કેટલા વર્ષ તપ કર્યું હતું? ખ્યાલ છે કોઈને? હરે કૃષ્ણ. 50,000 વર્ષ. 60,000 વર્ષ તપ કર્યું. આપણે એમના 60,000 વર્ષ, હા, પણ એમનું 1 લાખ વર્ષનું આયુષ્ય છે, એમાંથી 60,000 વર્ષ તપ કર્યું. 1,000-2,000 વર્ષ તો એમને ઋષિ જાય ને ઘરેથી જાય, હમણાં આવું, હમણાં પત્નીને કે થોડીક તપ કરીને આવું છું, 1000 વર્ષ પછી. એ નોર્મલ હતું, કેમ કે 1 લાખ વર્ષનું આયુષ્ય છે. ત્યારે આ બધું પોસિબલ છે. એકાંતમાં બેસવું ને સીધી ગરદન રાખવીને ટટ્ટા રાખવીને શ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને ધ્યાન કરવું, એ સતયુગની અંદર પોસિબલ. કળિયુગની અંદર તો સવારે આપણે ધ્યાન કરવા બેસીએ, આંખો બંધ કરીને આમ શાંતિથી, ત્યાં તો મોબાઈલમાં નોટિફિકેશન વાગે, ટ્રેંગ. 50 જાતના આપણા વોટ્સએપ ગ્રુપ હોય, ફેમિલીનું વોટ્સએપ ગ્રુપ અલગ હોય ને, સોસાયટીનું ગ્રુપ હોય ને, કઝિન્સનું ગ્રુપ હોય ને, એમાં સવારથી બધા સુવિચારોનો મારો ચાલુ થઈ જાય. હજી એમાં શાંત કરીને આપણે પાછા કંઈક બેસીને ત્યાં ડોરબેલ વાગે, દૂધ વાળો આવે, એને પતાવીએ, ત્યાં શાકભાજી વાળો કોઈક આવે, ત્યાં છોકરાનું ટિફિન કરવાનો ટાઈમ થઈ જાય. સતયુગની અંદર ધ્યાન છે એના માટે એટલો સમય હતો, એના માટેનું એટલું બધું આસપાસનું એન્વાયરમેન્ટ હતું. કળિયુગની અંદર ધ્યાન છે એ પોસિબલ નથી, શક્ય જ નથી. તો આ જે પ્રોસેસ જે છે એ કેવી છે? અર્જુનજી કહે છે, અર્જુન ઉવાચ, અર્જુને કહ્યું, હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી તે મને અવ્યવહારુ તથા નભાવી ન શકાય એવી લાગે છે, કારણ કે મન ચંચળ તથા અસ્થિર હોય છે. ખાસ સમજવાની જરૂર છે. અર્જુનજી જેવા અર્જુનજી એ જો એમ કહેતા હોય કે મન ચંચળ છે, તો આપણી તો શું વિચાર? કળિયુગમાં અષ્ટાંગ યોગનો અભ્યાસ કરવો કેમ મુશ્કેલ છે? સમજાવો. આપણે વાત કરી ઓલરેડી. કળિયુગની અંદર આપણું આયુષ્ય એટલું નથી, આપણું એન્વાયરમેન્ટ એવું છે, એ શક્ય નથી કે આપણે કળિયુગની અંદર ધ્યાન કરી શકીએ. અને ધ્યાન છેલ્લે કરવાનું શું? તો કે ધ્યાન એટલે કે આમ નિરાકારનું ધ્યાન કરવાનું. નિરાકાર એટલે કેવો આકાર? જેનો કોઈ આકાર નથી, જે પ્રકાશપૂર્ણ છે એના ઉપર ધ્યાન કરવું, એ પોસિબલ નથી. અને અર્જુનજી એટલે કોણ? અર્જુનજી ચિત્રમાં તમે જોઈ શકો છો કે જે દ્રોણાચાર્યના ગુરુકુળમાં જ્યારે અભ્યાસ કરતા હતા, પેલું પક્ષીની આંખ વીંધવાની હોય છે ને, ત્યારે પૂછે છે દ્રોણાચાર્ય કે શું દેખાય છે? કોઈકને વાદળા દેખાય છે, કોઈને જંગલ દેખાય છે. ભીમસેન કે મને તો કેરીના વૃક્ષ દેખાય છે. ત્યારે અર્જુનજી કહે છે કે મને માત્ર એક પક્ષીની આંખ દેખાય છે. એવા અર્જુનજી જેનું ધ્યાન એટલું. બીજો કિસ્સો છે દ્રૌપદીજીના સ્વયંવર વખતનો, પેલી માછલી એની આંખ જે વિંધવાની હોય છે એ પ્રોસેસ. એવા અર્જુન કે જેનું ધ્યાન આટલા બધા, જેનું કોન્સન્ટ્રેશન, લેઝર ફોકસ જે હતું, એ અર્જુનજી એમ કહે છે કે મનને કંટ્રોલમાં કરવું તો બહુ જ અઘરું છે. અને અર્જુનજી એટલે એ જ્યારે ભગવાન નર નારાયણ સ્વરૂપે આવે છે આ પૃથ્વી ઉપર, ત્યારે નારાયણ ભગવાન શ્રી કૃષ્ણ છે અને નર સ્વરૂપે અર્જુનજી પોતે એમની સાથે આવે છે. એવા અર્જુન ભગવાનના પાર્ષદ, એ જ્યારે એમ કે મનને કંટ્રોલમાં કરવું એ તો બહુ અઘરું છે, તો આપણે માનવું જ પડે કે સાચી વાત છે. ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ્રઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયુરિવ સુદુષ્કરમ. હે કૃષ્ણ, મન ચંચળ, ઉચ્છૃંખલ
દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે, અને તેથી તેને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે. તમે એમ કહો ને એકવાર કે મને વાયુને કંટ્રોલમાં કરી દે તો હું કરી દઉં. અર્જુનજી પાસે એવા હથિયાર હતા, એવા શસ્ત્ર હતા, એવા અસ્ત્ર હતા કે વાયુને પણ કંટ્રોલમાં કરી શકે. પણ તમે એમ કહો મનને કંટ્રોલમાં કરો, નોટ પોસિબલ. સંસ્કૃતમાં એક સુભાષિત આવતું, આપણે માઇન્ડ કંટ્રોલના ક્લાસ લેતા ત્યારે આપણે કહેતા, અત્યારે તો મને યાદ નથી રહ્યું બરાબર, એની અંદર કે જે મર્કટસ્ય સુરાપાન તન્મધ્ય, એવું કંઈક યાદ છે કોઈને? આપણા ક્યાં ગયા શરદ વ્યાસ પ્રભુ આવ્યા છે? મર્કટસ્ય સુરાપાનમ તન્મધ્ય દંશ વૃશ્ચિકમ, એવો એક શ્લોક આવતો. તન્મધ્ય પ્રેત સંચારો, એમ કે મન કેવું છે તો કે મન માકડા જેવું છે. ને કેવું માકડું તો કે મર્કટસ્ય સુરાપાનમ, મર્કટ એટલે કે માકડું, વાંદરું. એ વાંદરાને દારૂ પાઈ દેવામાં આવે. એક તો વાંદરો એટલે કુદાકૂદ કરી મૂકે, શાંતિથી બેસે નહીં. એ વાંદરાને સુરાપાનમ, એને દારૂ પીવડાવવામાં આવે. પછી શું હાલત થાય? એ વાંદરો કે જેને દારૂ પીવડાવવામાં આવ્યો છે એની પીઠ ઉપર વીંછી ડંખ મારે તો શું હાલત થાય? અને એ વાંદરો કે જેને દારૂ પીધેલો છે, જેની પીઠ ઉપર વીંછી ડંખ મારી દીધો, એની અંદર તન્મધ્ય પ્રેત સંચારો, એની અંદર આત્માનો પ્રવેશ થઈ જાય, ભૂત પ્રેત ઘૂસી જાય તો શું હાલત થાય? એવી હાલત મનની છે. એટલું કુદાકૂદ કરે. આંખો બંધ કરીને આપણે કહીએ કે આનું ધ્યાન કરો, આમ કરો, તેમ કરો, થાય જ નહીં. જે વિચાર ક્યારે ના આવતા હોય એ વિચાર ત્યારે આવવા માંડે. ઘણા લોકો એમ કે જપા કરવા બેસીએ ને આમ બધું નોર્મલ ચાલતું, પણ જેવા જપા કરવા બેસીને એટલે આ બધા આડાવડા ઊંધા સીધા બધા વિચાર આવવા માંડે. બહુ અઘરું છે મનને કંટ્રોલમાં કરવું. ભગવાન કહે છે 6.35 શ્રી ભગવાન ઉવાચ અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગેણ ચ ગૃહ્યતે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે મહાબાહો, કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે, પરંતુ યથા યોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. છે ને, પ્રેક્ટિસ મેક્સ ધ મેન પરફેક્ટ. એટલે અભ્યાસ કરવો પડે. મનને કંટ્રોલમાં કરવો હોય તો અભ્યાસ કરીને વારંવાર પ્રેક્ટિસ કરવાથી મન જે છે એને પણ કંટ્રોલમાં કરી શકાય. જે મનુષ્યનું મન અસંયમિત છે તેને આત્મ સાક્ષાત્કાર બહુ દુર્લભ છે, પરંતુ જેનું મન સંયમિત છે તથા જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે તેને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે, એ મારો અભિપ્રાય છે. પછી અર્જુનજીનો પ્રશ્ન આવે છે કે અસફળ યોગીની મંજિલ શું છે, એનું ગંતવ્ય શું છે? કે જે યોગી જે છે, અર્જુન ઉવાચ, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, તે અસફળ યોગીની શી ગતિ થાય છે? જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે, પરંતુ પછીથી ભૌતિકતાને કારણે તેમાંથી વિચલિત થઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકતો નથી. એનું શું થાય? શરૂઆત તો કરે, લેવલ 1 રજીસ્ટ્રેશન કરાવી દે, પેલા 2 દિવસ 3 દિવસ 4 દિવસ 5 દિવસ આવે પણ ખરો, શનિવાર સુધી વાંધો ના આવે, જેવો સન્ડે આવે, હવે તો સન્ડે તો 1 દિવસ તો રજા જોઈએ ને. તમારા ક્લાસમાં 1 દિવસ રજા નહીં, અમારે નોકરીમાં રજા હોય, સ્કૂલમાં રજા હોય, પછી છોડી દે. અને એકવાર સન્ડે છૂટી ગયો ને પછી પાછું સોમવારે પાછા હવે એમ થાય કે જવા દો ને, હવે એક ક્લાસ તો છૂટી ગયો, હવે પછી આવતા વખતે વાત. દર મહિને હોય જ છે ને, આની ક્યાં ઇસ્કોન બેંગ્લુરુની બેચ તો ચાલુ જ હોય છે આવતા મહિને. તો જે શરૂઆત કરે છે પણ પછી વચ્ચેથી છોડી દે, એનું શું થાય છે? અર્જુનજીનો પ્રશ્ન છે કે અસફળ યોગીનું ગંતવ્ય શું છે? કે જેણે એક વખત શરૂઆત તો કરી પરંતુ પછીથી ભૌતિકતાને કારણે તેમાંથી વિચલિત થઈ જાય છે, એનું શું થાય છે? બહુ સરસ ભગવાન એનો જવાબ આપે છે. પ્રાપ્ય પુણ્ય કૃતામ લોકાન, શું થાય છે? તો કે અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. સૂચિ નામ શ્રીમંતામ ગેહે યોગ ભ્રષ્ટો અભિજાયતે, અથવા તો યોગી નામેવ કુલે ભવતી ધીમતામ એતદ્ધિ દુર્લભતરમ લોકે જન્મ યદૃદશમ. અથવા જો દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહે તો તે એવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે.
ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. બીજી કોઈ જ વસ્તુ કેરી ફોરવર્ડ થતી નથી. માની લ્યો તમે આ જન્મમાં 50 કરોડ રૂપિયાની નેટવર્ક બિલ્ડ કરી અને કોઈ કારણોસર મૃત્યુ થઈ ગયું. થવાનું જ છે બધાનું, મારું તમારું, આપણા બધાનું. સ્વપદાંતિકમ. ઇઝ ઇટ પોસિબલ? હમ શ્રી ગુરુ શ્રી હરે કૃષ્ણ. ક્યાંકથી બેકગ્રાઉન્ડમાં અવાજ આવી રહ્યો છે. હરે કૃષ્ણ. મારો અવાજ આવે છે બરાબર? હા પ્રભુજી, ઓકે છે. યસ, ઓકે. સો માની લો કે આ જીવનમાં આપણે 50 કરોડ રૂપિયાની નેટવર્થ ઊભી કરી અને મૃત્યુ થઈ ગયું આપણું, તો ઇઝ ઇટ પોસિબલ કે નેક્સ્ટ જન્મમાં એ 50 કરોડ આપણી સાથે આવે? તમારો જન્મ થાય જ્યાં કોઈ બીજા પરિવારમાં, જ્યારે નેક્સ્ટ, તો જેવો તમારો જન્મ થાય એ સાથે જ તમારા ફાધર હોય એના મોબાઈલમાં ICICI બેંકનો મેસેજ આવે, હા, કે તમારા એકાઉન્ટમાં 50 કરોડ ક્રેડિટ થઈ ગયા છે. આજે પુત્રનો જન્મ થયો, એ ગયા જન્મમાં 50 કરોડ લઈને મૃત્યુ પામ્યા હતા, એટલે હવે એના કેરી ફોરવર્ડ થઈને તમારા એકાઉન્ટમાં આવી ગયા છે, જ્યાં સુધી 18 વર્ષનો ન થઈ જાય ત્યાં સુધી. આવું થાય? થયું છે કોઈ સાથે આવું? થતું નથી આવું. અચ્છા, ઓકે, પૈસા સાથે નથી આવતા. એવું પોસિબલ છે કે ડિગ્રી આવે, એજ્યુકેશન? એક ડોક્ટર હોય બહુ જ મોટા કાર્ડિયોલોજિસ્ટ, મૃત્યુ પામે, હૃદય રોગના નિષ્ણાંત હોય, એનું પણ મૃત્યુ તો થાય જ છે. એવું શક્ય છે કે નેક્સ્ટ જન્મ થાય એટલે સીધા જન્મ એટલે ડોક્ટર એમ, પેલી નર્સ હોય ને એમ કે મુબારક હો આપકે यहाँ કાર્ડિયોલોજિસ્ટ हुआ है? ના થાય, એવું નથી થતું. ફરી પાછું એકડે એકથી જ ચાલુ કરવું પડે. પેલા કાર્ડિયોલોજિસ્ટ કે કામ કરો, એટલીસ્ટ મને MBBS થી તો કન્ટિન્યુ કરાવો, ભલે બાકીનું બધું હું કરી લઈશ, માસ્ટર્સ ને સ્પેશિયલાઇઝેશન, એટલીસ્ટ 12th સાયન્સ તો પાસ કરાવી દો, પછી ડાયરેક્ટ ના. તમે ગમે એટલી મોટી ડિગ્રી મેળવી હોય, નેક્સ્ટ જન્મ જ્યારે આવે ત્યારે એકડે એકથી જ પાછું કને કાંઈ નહીં ક, કને કાનું કા, ઓર A for apple, B for boy, ઈ જ ચાલુ થાય. નથી હેલ્થ આપણી સાથે આવતી કે આ જન્મમાં તમે બહુ જ મહેનત કરી નાખું, 6 પેક બોડી બનાવ્યું, 8 પેક્સ, પહેલવાન જેવું બોડી બનાવ્યું, અને નેક્સ્ટ જન્મ થાય એટલે સીધું આમ 6 ફૂટનો માણસ જન્મે? ના. નેક્સ્ટ જન્મ જ્યારે થાય ત્યારે તો નાનકડું આમ તો 1.5-2 કિલોનું બાચકું જ આવે. એ પાછું મહેનત કરીને પાછું બધું કરવું પડે. નથી આપણી સુંદરતા, નથી આપણું શરીર, નથી આપણી ડિગ્રી, નથી પૈસા, કંઈ જ કેરી ફોરવર્ડ નથી થતું. માત્ર ને માત્ર એક જ વસ્તુ કેરી ફોરવર્ડ થાય છે, અને એ છે આપણી ભક્તિ. ભગવાન કહે છે ભગવદ્ ગીતામાં અર્જુનજીના પ્રશ્નના જવાબમાં કે જે અસફળ યોગી છે એનું ગંતવ્ય શું છે? તો ભગવાન કહે છે કે જે અસફળ, જેને શરૂઆત તો કરી ભગવાન તરફ પોતાની જે યાત્રા છે એ સ્ટાર્ટ તો કરી, પણ સમહાવ એ સફળ ન થયો, તો એનું શું થાય છે? તો એનું શું થાય છે? અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. એને બેઝિક જે એની નેસેસિટી છે, રોટી કપડા મકાન, એ ઓલરેડી એની ઇટ ઇઝ ટેકન કેર ઓફ, કે એ વધારે સારી રીતે ભક્તિ કરી શકે, અથવા તો એવા આધ્યાત્મવાદીના કુળમાં જન્મે કે જે અતિશય જ્ઞાનવાન હોય. એટલે નાનકડું બાળક જ્યારે તમે જો, ઘણા બધા તમારા પરિવારમાં પણ એવા બાળકો આપણે જોઈએ ને, 4 વર્ષનું બાળક, 5 વર્ષનું બાળક હોય, કડકડાટ સંસ્કૃતમાં શ્લોકો બોલતા હોય, એટલા સરસ મજાના ભજન, આપણે એમ થાય આને ક્યાંથી આવડું? એ કેરી ફોરવર્ડ થયું છે. એ ઓલરેડી એને એ યોગી છે કે જેણે ગયા જન્મમાં ઓલરેડી પ્રયાસ કર્યો હતો, સમહાવ એ સક્સેસફુલ ન ગયા, તો ભગવાન એને ત્યાંથી પાછું કેરી ફોરવર્ડ કર્યું છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ. માત્ર ને માત્ર ભક્તિ જે છે એ જ કેરી ફોરવર્ડ થાય છે, બાકી કંઈ જ આગળ આવતું નથી આપણી સાથે. અને આગળ 47 શ્લોકમાં કહે છે યોગી નામ અપી સર્વેશામ મદગતે નાંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્ત તમો મત. સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, પોતાના અંતકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે, અને તે બધામાં સર્વોચ્ચ છે. આ જ મારું મત છે. બીજા અધ્યાયમાં ઘણા બધા યોગ વિશે વાત થઈ, કર્મયોગ વિશે પણ વાત થઈ. જ્યારે 2.47માં ભગવાન કહે છે, શું કહે છે? કર્મણ્યેવા અધિકારસ્તે મા ફલેષુ કદાચન. ભક્તિની પણ વાત થઈ. નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે.
જ્ઞાનની પણ વાત થઈ, અશોચ્ય આનંદ શોચસ્તોમ પ્રજ્ઞાવાદાંશ ભાષસે. બધા અલગ અલગ યોગી વિશે બીજા અધ્યાયમાં આપણે ચર્ચા કરી. ત્રીજો અધ્યાય તો કર્મયોગ, પાંચમો અધ્યાય અગેન કર્મયોગ, કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ, અને છઠ્ઠો અધ્યાય જે છે એમાં અષ્ટાંગ યોગની વાત થઈ, ધ્યાન યોગની વાત થઈ. આ બધા વિશે ચર્ચા કર્યા પછી છઠ્ઠા અધ્યાયના 47મા શ્લોકમાં ભગવાન બહુ જ ક્લિયર કટ કહે છે. શું કહે છે? યોગી નામ અપી સર્વેશામ, જેટલા યોગીઓ છે એ બધામાંથી મદગતે નાંતરાત્માના જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, શ્રદ્ધાવાન ભજતે યોમાં, જે પોતાના અંતકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે. ભજતે, ભજતે એટલે ભજ ધાતુ છે, ભજ એટલે કે ભક્તિ. શ્રદ્ધાવાન ભજતે યોમામ સમે યુક્ત તમો મત. આવો જે યોગી જે છે એટલે કે જે ભક્તિ માર્ગ ઉપર ચાલનારો યોગી છે એ બધા જ યોગીઓમાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. એટલે અષ્ટાંગ યોગ પણ આપણે જોયું કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ એ અઘરો છે. કેમ અઘરો છે? તો અર્જુનજીએ કહ્યું કે ભાઈ વાયુને કંટ્રોલમાં કરવું સહેલું છે, પણ મનને કંટ્રોલમાં કરવું અઘરું છે. તો એની સામે જ્યારે આપણે ભક્તિની વાત કરીએ તો ભક્તિમાં આપણે શું કરીએ છીએ? આપણે ડાયરેક્ટ સમાધિમાં, આપણે યમ, નિયમ, આસન, પ્રાણાયામની ડાયરેક્ટ સીધા ભગવાન સાથે કનેક્ટ થઈએ છીએ. આંખો બંધ કરીને શું કામ ધ્યાન કરવું? આંખ ખુલ્લી રાખીને આંખની સામે સરસ મજાની રાધા ગોવિંદની છબી હોય એને જોતા જોતા આપણે હાથમાં તુલસીની માળા લઈ અને જ્યારે ચેન્ટિંગ કરી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે, ઇટ ઇઝ વેરી ઇઝી ટુ ગેટ કનેક્ટ. તમારામાંથી કેટલા બધા લોકો સવારે 4:30 વાગે ઇસ્કોન બેંગલુરુની મંગળા આરતીમાં જોડાય છે. ઘણા લોકો મંદિરમાં જઈને કરતા હશે, કોઈ ઘરે કરતા હશે. કેટલું સરળ છે, કેટલું સુંદર છે. અમારા રાજેન્દ્ર પઢારિયા પ્રભુ છે, રોજ સવારે મંગળા આરતીમાંથી ભગવાનના ચરણારવિંદ હોય એનો સ્ક્રીનશોટ લઈ ફોટો પાડી અને એની સાથે રોજ એકાદો શ્લોક, ઇધર ગુરુ અષ્ટકમનો એક શ્લોક હોય, તુલસી આરતી હોય, નરસિંહ આરતી હોય, એ અમારા ભક્તિ વૃક્ષના ગ્રુપમાં પોસ્ટ કરે. કેટલું સરસ એ ફોટો આપણે જોઈએ જ્યારે ભગવાનના ચરણારવિંદ, ભગવાનનું મુખારવિંદ આપણે જોઈએ, એમના ચરણ કમળ, એમનું મુખ કમળ, એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ અને સાથે સાથે આપણે ભગવાનના પવિત્ર મંત્રનો જાપ કરીએ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. બહુ જ ઇઝીલી આપણે ડાયરેક્ટ સમાધિમાં પહોંચી જાય. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, એનો ઊંડો શ્વાસ લેવાનું ને બે હાથ આમ કરવાના અને પાછળ કરવાના એવું કંઈ જ કરવાની જરૂર નથી. ડાયરેક્ટ કનેક્શન. અને ભગવાન કહે છે કે એ જે છે શ્રદ્ધાવાન ભજતે યોમાં, નહીં એ અષ્ટાંગ યોગી કે નહીં કર્મ યોગી કે નહીં જ્ઞાન યોગી, પણ જે ભક્તિ યોગનો સાધક જે છે એ સર્વ યોગીઓમાંથી શ્રદ્ધાપૂર્વક જે મારું પારાયણ કરે છે, જેના અંતકરણમાં મારું જ ચિંતન છે અને જે મારી દિવ્ય પ્રેમમય સેવા કઈ રીતે કરી શકીએ? ભગવાનની સેવા. ભગવાનના પવિત્ર નામનો જાપ કરવો એ ભગવાનની સેવા છે. ભગવાનને સરસ મજાનો વ્યંજન બધા બનાવી અને ભગવાનને ઓફર કરો, ભોગ ધરાવો અને પછી પ્રસાદ રૂપે એને ગ્રહણ કરવું, એ ભગવાનની સેવા છે. ભગવાનના દિવ્ય સંદેશનું, ભગવદ્ ગીતાનું, શ્રીમદ ભાગવતમનું એનું શ્રવણમ કરવું, એનું વાંચન કરવું, એનું પઠન કરવું, ક્લાસીસ એટેન્ડ કરવા, ક્વિઝ આપવી, એનું સર્ટિફિકેટ લઈને આગળ લેવલ 2માં જવું, 3, 4, 5, વધારે ને વધારે ભગવાન વિશે જાણવું, સમજવું, સાંભળવું, આપણી બને એટલી મેક્સિમમ ઇન્દ્રિય જે છે એને આપણે ભગવાન સાથે કનેક્ટ કરવી, એ ભગવાનની સેવા છે. અને જે આવી રીતે મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. આગળ ભગવાન કહે છે અન્ય તમામ યોગો જે છે ભક્તિ યોગના લક્ષ્ય માટેની પ્રગતિ છે. કર્મયોગ છે તો કર્મયોગમાં પણ અલ્ટિમેટલી શું કરવાનું છે? તો કે કર્મ દ્વારા ભગવાન સુધી પહોંચવાનું છે. જ્ઞાન યોગમાં તો કે ભાઈ વેદોનું અધ્યયન કરી, શાસ્ત્રોનો અભ્યાસ કરી અને ભગવાન સુધી પહોંચવાનું. અષ્ટાંગ યોગમાં આપણે ઓલરેડી ચર્ચા કરી, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને છેલ્લે સમાધિથી ભગવાન સાથે કનેક્ટ થવાનું. પણ એ બધા કરતા શ્રેષ્ઠ છે ભક્તિ યોગ, કે જેમાં માત્ર ભગવાનનું ચિંતન કરવાથી, ભગવાનનું નામ લેવાથી, ભગવાનની સેવા કરવાથી ભગવાન સાથે કનેક્ટ થઈ શકાય. યોગ એટલે કે જે આધ્યાત્મિક અભ્યાસ છે, જુદા જુદા યુગો માટે વિવિધ યોગ પ્રથાઓ. કૃતે યધ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મખે દ્વાપરે પરિચર્યાયામ કલૌ તદ હરિકીર્તનાથ. શ્રીમદ ભાગવતમ સ્કંદ 12 અધ્યાય 3 શ્લોક 52. સતયુગની અંદર ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવાનું આપણે જોયું તું, ચર્ચા કરી.
કે 1,00,000 વર્ષનું આયુષ્ય હોય એમાંથી અમુક 1000 વર્ષ ભગવાનનું ધ્યાન કરું, દેટ ઇઝ પોસિબલ સતયુગમાં. પછી જયારે ત્રેતાયુગ આવ્યો તો ત્રેતાયુગમાં શું હતું? યજ્ઞ કરવાનું. મોટા મોટા યજ્ઞ થતા, રાજસૂય યજ્ઞ, અશ્વમેધ યજ્ઞ. આ બધા જે યજ્ઞો જે છે એ ત્રેતાયુગ માટે રેકમેન્ડેડ હતા. કળિયુગમાં પોસિબલ નથી. કળિયુગમાં એ યજ્ઞ કરવા માટેની શુદ્ધ સામગ્રી મળવી શક્ય નથી. એવું શુદ્ધ ઘી ગાયનું મળવું એ જ પોસિબલ નથી. આપણી તો ગાય બિચારી પ્લાસ્ટિકના જબલા ખાતી હોય. એ શુદ્ધ એવું શુદ્ધ દિવ્ય વાતાવરણ પોસિબલ નથી. પ્રદૂષણ ભરેલું વાતાવરણ છે. એવા શુદ્ધ કર્મકાંડી બ્રાહ્મણો મળવા બહુ અઘરા છે આજના સમયમાં. બહુ ઇટ ઇઝ વેરી રેર. પ્લીઝ ડોન્ટ ગેટ ઓફેન્ડેડ, પણ બહુ ઓછા એવા બ્રાહ્મણો છે કે જે હકીકતમાં એક શાસ્ત્રો પ્રમાણે કર્મકાંડ કરતા હોય. હું પોતે બ્રાહ્મણ છું, પણ બહુ એવા ઓછા બ્રાહ્મણો મળે છે. અથવા તો બ્રાહ્મણ પણ નહીં તો આમ મંત્ર બોલતા હોય સાથે પાન મસાલા ફાકી એ ખાતા હોય. અને કદાચ એવા બ્રાહ્મણ મળી પણ જાય તો એવા યજમાન નથી મળતા. યજમાન છે સૌથી પહેલા પૂછે કેટલી વાર લાગશે મહારાજ આમાં? મહારાજ કે 2 કલાક. હા, એટલો બધો ટાઈમ નથી, 15 મિનિટમાં પતાવવાનું છે આપણે. 2 કલાકની વિધિ 15 મિનિટમાં પતાવવાની છે, એવું તો યજમાન એટલે આપણે પોતે કહેતા હોય. લગ્નમાં તો કે ભાઈ વિધિ તો 5 મિનિટમાં થઈ જાય. સૌથી વધારે લાંબુ શું ચાલે? તો કે ફોટોશૂટ. જેટલો ટાઈમ લગ્નની વિધિમાં ન લાગે, સપ્તપદીમાં ને એમાં, એનાથી વધારે સમય તો ફોટોશૂટમાં જતો. તો એ યજ્ઞ જે છે એ ત્રેતાયુગમાં રેકમેન્ડેડ હતો. કળિયુગની અંદર એ યજ્ઞ પોસિબલ નથી, કેમ કે એના માટેનું વાતાવરણ નથી. દ્વાપરમાં મંદિરમાં વિગ્રહ પૂજા એ દ્વાપર યુગનો ધર્મ હતો. કળિયુગની અંદર તો લોકડાઉન આવ્યું હતું તો મંદિરને તાળા લાગી ગયા હતા. બધા મંદિર બંધ થઈ ગયા હતા, તમને ખ્યાલ છે. અને હકી એ ટાઈમે હિસોલિનસ જયપ્રતાકા સ્વામીજી ગુરુ મહારાજે છે પરમ પૂજ્ય નામાનિષ્ઠાદાસ પ્રભુને આદેશ આપ્યો કે અત્યારે લોકડાઉનમાં કોવિડ પછી જયારે બધા મંદિરો બંધ થઈ ગયા છે, ભક્તો ભગવાન પાસે નથી પહોંચી શકતા, તો તમે કંઈક એવું પ્લેટફોર્મ તૈયાર કરો કે ભગવાન ભક્ત પાસે પહોંચે. અને એનાથી આપણો જે ઇસ્કોન મેંગલુરુનો જે ઓનલાઈન અભ્યાસક્રમ છે એ અસ્તિત્વમાં આવ્યો. અત્યારે આપણી 44મી બેચ ચાલે છે, 44th. લગભગ 4 વર્ષ પૂરા થવા આવ્યા. 2020માં સ્ટાર્ટ થયું હતું. 4 વર્ષ અત્યારે પૂર્ણ થવા આવ્યા અને આપણે અત્યારે કરી રહ્યા છીએ ઓનલાઈનના માધ્યમથી. કેટલા બધા લોકો અલગ અલગ સ્થળેથી અલગ અલગ જગ્યાએથી જોડાય અને ભગવદ્ ગીતાનો શ્રીમદ ભાગવતમનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. તો એ મંદિરમાં વિગ્રહ પૂજા પણ દ્વાપર યુગમાં રેકમેન્ડેડ હતી. સતયુગમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન, ત્રેતાયુગમાં યજ્ઞ, દ્વાપર યુગમાં મંદિરમાં વિગ્રહ પૂજા, અને કળિયુગ જે અત્યારે વર્તમાન યુગ છે એની અંદર ભગવાનના પવિત્ર નામનું જાપ કરો. એ શાસ્ત્રો દ્વારા રેકમેન્ડેડ છે. ઘણા બધા શાસ્ત્રો છે જેનો સંદર્ભ અહીં આપેલો છે. કલી સંતરણ ઉપનિષદ છે, એની અંદર કહે છે ઇતિ 16 શકમ નામમ. કયા 16? તો કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઇતિ 16 શકમમ નામમ. કલી કલ્મશ નાશનમ. એ બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી કોઈ પણ વ્યક્તિ માટે આ યુગમાં હરે કૃષ્ણના જાપ કરતા કોઈ પણ વધુ એનાથી વધારે સારું પ્રક્રિયા હજી સુધી શોધી શકાય નથી. નારાયણ સંહિતામાં કહે છે કળિયુગમાં માણસોએ ફક્ત ભગવાનના પવિત્ર નામનો જાપ કરવો જોઈએ. શ્રી ચૈતન્ય ચરિતામૃત આદિલીલા 17.21. હરેર નામ એવ કેવલમ કલો નસ્તેવ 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 ગતિરન્યથા. કલહ અને દંભના આ યુગમાં મુક્તિનું એકમાત્ર સાધન ભગવાનના પવિત્ર નામોનો જાપ છે. બીજો કોઈ જ રસ્તો નથી, કોઈ જ રસ્તો નથી, કોઈ જ રસ્તો નથી. શ્રીમદ ભાગવતમ બહુ જ સરસ શ્લોક છે. કોણ કે છે અને કોને કે છે આ શ્લોક? ચલો ભાગવતના પાર્ટિસિપેન્ટ્સ માંથી કોઈ કહેશે? આ જે શ્લોક છે, કલેર દોષ નિધે રાજન અસ્તિ એકો મહાન ગુણ કીર્તનાદેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ વ્રજેત. સુખદેવજી પરીક્ષિત મહારાજને પરીક્ષિત મહારાજને કહે છે. યસ, પરીક્ષિત મહારાજને સુખદેવજી કહે છે. હરિ બોલ, ખૂબ સરસ. હે રાજા, કળિયુગ જોકે દોષોનો મહાસાગર છે. કેટલા બધા દોષો છે. હજી તો કળિયુગના કેટલા વર્ષ થયા છે અત્યાર સુધી? કળિયુગના હરે કૃષ્ણ 5000 પ્લસ 5,500 થી થોડા વધારે. અને ટોટલ કેટલા વર્ષ છે કળિયુગના? 4,32,000. 4,32,000. 4,32,000. એમાંથી હજી 5,000 જ થયા છે.
એટલે આમ જોવા જાવ તો 4 લાખમાંથી 4,000 હોય તો 1% થાય, એટલે જસ્ટ 1 થી 1.25% જેટલો ટાઈમ થયો છે. હજી તો 98-99% બાકી. આપણે ન્યૂઝપેપરમાં જોયું ને તો એમ થાય હા ખરેખર આ કળિયુગ જ છે. પૈસા માટે ભાઈ ભાઈને મારી નાખે, ચોરી લૂંટ બળાત્કાર, મોટા મોટા યુદ્ધ, બાયો વેપન્સ ને જીવતા કોઈને સળગાવી નાખવાનું, કેટલું બધું થતું હોય. ને આ તો હજી ખાલી ટીપ ઓફ એન આઈસબર્ગ છે. આ તો ખાલી શરૂઆત છે, હજી તો આ કંઈ જ નથી, ટ્રેલર છે. હજી તો કેટલું બધું થશે. કોવિડ આવ્યો ત્યારે લોકો એમ કહેતા હા તો કળિયુગ આવી ગયો, કેટલા બધા લોકો મૃત્યુ પામી રહ્યા છે. પેલું સ્મશાનમાં કહેવાય ને કે લાકડા ખૂટી ગયા એવી હાલત થઈ ગઈ. ધીસ ઇઝ નથિંગ. શાસ્ત્રોમાં વર્ણન છે કળિયુગની જયારે હાઈટ આવશે ને, પીક આવશે ને, ત્યારે તો અત્યારે કંઈ જ નથી, 1% છે, હજી 99% બાકી છે. સુખદેવ ગોસ્વામી કહે છે કે હે રાજા, કળિયુગ જે છે એ દોષોનો મહાસાગર છે, તેમ છતાં તેનો એક મહાન સદગુણ પણ છે. અને એ શું છે? કીર્તનાદેવ કૃષ્ણસ્ય. કેવળ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાથી મનુષ્ય સંસારના બંધનમાંથી છૂટી અને ભગવત ધામમાં ઉર્ધ્વ ગતિને પ્રાપ્ત કરી શકે છે. આનાથી વધારે સરળ રસ્તો બીજા એકેય યુગમાં નથી. હજારો વર્ષ તપ કરવું પડે સતયુગમાં, મોટા મોટા યજ્ઞ કરવા પડે ત્રેતા યુગમાં, મંદિરમાં જઈને વિગ્રહ પૂજા કરવી પડે દ્વાપર યુગમાં. પણ કળિયુગની અંદર માત્ર ને માત્ર ભગવાનના પવિત્ર નામનો જાપ કરવાથી, કીર્તનાદેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ વ્રજેત, હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાથી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એ મહામંત્રનો જાપ કરવાથી મનુષ્ય આ સંસારના બંધનમાંથી છૂટી અને ભગવત ધામમાં ઉર્ધ્વ ગતિને પ્રાપ્ત કરી શકે છે. ભગવદ્ ગીતા 10મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાન સ્વયં કહે છે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. જેટલા બધા યજ્ઞ છે એ સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ એ હું છું. જાપ કરી શકીએ આપણે, સંકીર્તન કરી શકીએ. કઈ રીતે જાપ કરવાનો? તો કે મહામંત્રનો જપ કરવા માટે આ કરો. પહેલા તો શરૂ કરતા પહેલા પંચતત્વ મંત્રનો જાપ કરો. કેમ કે આપણે જે માળા કરીએ એમાં ઘણા બધા અપરાધ થઈ શકે, ઘણી બધી આપણી મિસ્ટેક થઈ શકે, ભૂલો થઈ શકે. તો એના માટે આપણે પહેલા ભગવાનના જે પાર્ષદો જે છે એમને યાદ કરીએ, એમને સમર્પિત કરીએ કે ભાઈ મારાથી કઈ ભૂલચૂક થાય તો હું આગોતરા પહેલા કહેવાય ને કે પહેલાથી માફી માંગુ છું. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. કઈ રીતે જપ કરવાનો? તો કે સંભળાય તેવી રીતે કરો. આપણે આના વિશે વાત કરી હતી. ઘણા મંત્ર, વૈદિક મંત્ર છે એ મોટે ભાગે ઉપાંશુમાં થાય અથવા માનસિક રીતે થાય. પણ મહામંત્ર જે કળિયુગનો જે છે હરે કૃષ્ણ મહામંત્રો, એ હોઠ નથી ફફડાવવાના, પણ તમે બોલો ને એનો અવાજ સંભળાવવો જોઈએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આવી રીતે જાપ કરવાનો. અને બીડ બેગ તુલસી માળા જે છે તમારી તુલસીના બીડ ઉપર સંભળાય તે રીતે જપ કરો. દરેક નામનું સ્પષ્ટ ઉચ્ચારણ કરવું. એવું નહીં કે આ વધારે માળા કરવી છે ને એટલે હરે કૃષ્ણ રામ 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 એમ નહીં. હા, ગડબડ ગોટાળા નહીં. એક એક શબ્દ પ્રોપર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આદર, ભક્તિ અને એકાગ્રતા સાથે જાપ કરો. રિસ્પેક્ટફુલી કરવાનું, ડિવોશન સાથે અને એકાગ્રતા સાથે. પછી તમે કોઈ પણ જગ્યાએ બેસીને કે ચાલતા કોઈ પણ દિશામાં મુખ રાખીને જપ કરી શકો છો. વૈદિક મંત્રો જે છે એના માટે સ્પેશિયલ પ્રોટોકોલ્સ છે બધા, કે પૂર્વ દિશામાં મુખ રાખીને કરવાનું, દીવો પ્રગટાવીને કરવાનું, સૂર્યનું ધ્યાન કરીને કરવાનું, એક જગ્યાએ બેસીને પદ્માસનમાં કરવું. પણ હરે કૃષ્ણ મહામંત્ર જે કળિયુગનો મંત્ર છે એના માટે એવા કોઈ નિયમ નથી. તમે કોઈ પણ જગ્યાએ કરી શકો, ચાલતા કરી શકો, ઇવન તમે બસમાં કે ટ્રેનમાં કે એવી રીતે ટ્રાવેલિંગમાં હો તો પણ કરી શકો. કોઈ પણ સમય જપ કરી શકો છો. અમુક મંત્ર છે તો એના માટે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનો સમય રેકમેન્ડેડ હોય છે. આફ્ટર સૂર્યાસ્ત તમે ચાન્ટ ન કરી શકો. જ્યારે આમાં એવું નથી, તમે ગમે ત્યારે કરી શકો. હા, પણ એવું રેકમેન્ડેડ છે કે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્ત જેને કહેવાય, સૂર્યોદય પહેલાના 1.5 કલાક પહેલાનો જે સમય છે એની અંદર જો કરવામાં આવે તો એ વધારે સારું છે. સ્નાન કરતા પહેલા અથવા પછી પણ જાપ કરી શકો છો. શિયાળો છે, બહુ ઠંડી હોય અને એમ લાગે કે આટલા વહેલું 4:30 વાગે તો ક્યાં નાવાનું, પછી કરશું, તો મહામંત્રમાં ચાલે. નાયા વગર પણ તમે કરી શકો છો. ગણતરી કરીને જાપ કરવાની ભલામણ કરવામાં આવે છે અને પ્રેફરન્સ છે 108 માળા ધરાવતા, મણકા ધરાવતી તુલસીની માળાઓ.
તમે ના અમે તો આખો દિવસ કરીએ છીએ એમ નહીં, ગણતરી કરવી જોઈએ. તમે ગણો ને, ઇવન તમે યજ્ઞ કરો ને તો એમાં પણ એમ કહેવાય આહુતિ જે તમે આપો છો તો એ ગણીને કરવાની. એટલે એ એવી રીતે નહીં, ગણ્યા વગર નહીં, ગણીને. અને તુલસી બીટ માળા છે એના ઉપર. આ ન કરવું જોઈએ. શું ન કરવું જોઈએ? તો કે મહામંત્રના માત્ર એક ભાગનો જ જાપ કરવો જોઈએ. એક ડિવોટી હતા, એની સાથે વાત થઈ કે ભાઈ કેટલી માળા કરો છો? તો કે 16 માળા. પછી તો વધારે ચાલુ કરી કે ભાઈ 100 ની 50 માળા કરે છે, 100 માળા કરે છે, રોજની 100 માળા કરો. 100 માળા તો બહુ સમય લાગે એના માટે. કેટલા સમયમાં થઈ જાય છે? બસ મારી કે 2 થી 3 કલાકમાં થઈ જાય છે. 2 થી 3 કલાક? 16 માળા કરતા આપણને 16 રાઉન્ડ કરતા લગભગ 1.5 કલાકથી વધારે સમય લાગે. તો આટલી બધી માળા 100 રાઉન્ડ તો કેમ આટલા ઓછા ટાઈમમાં થઈ શકે? પછી ખબર પડી એ શેનો માળા કરતા? ખાલી હરે કૃષ્ણ, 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 હરે કૃષ્ણ. એ માળા નથી, ભગવાનનું નામ છે, બરાબર છે. માળા કોને કહેવાય? કે આ જે મણકા ઉપર તમે એક મણકા ઉપર આખો મંત્ર બોલો તમે. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે. એકવાર બોલી અને એક મણકો ફેરવવાનો. પછી ફરી હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે એમ. તમારે આ હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ એમ. ધીસ ઇઝ નોટ હરે કૃષ્ણ મહામંત્ર, બરાબર? તો એવી રીતે આખા મંત્રને તમારે ઉચ્ચારણ કરવાનું. કોઈ એક ભાગનો જાપ કરો એ નહીં. પછી સુમેરુ મણકો જેને કહેવાય, એના ઉપર જાપ ન કરવો જોઈએ. એ ભગવાનનો મણકો કહેવાય છે. એને આપણે ક્રોસ ન કરવો જોઈએ. આ જે છે સૌથી સુમેરુ અથવા કૃષ્ણ મણકો, એટલે આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ એટલે આખી જયારે માળા પૂરી થાય ને આપણે આ બાજુ આવીને ત્યારે એને ક્રોસ નહીં કરવાનું. પછી માળા પલટાવી દેવાની અને પાછું આ સાઈડથી ચાલુ કરવાનું. ફરી પાછું પૂરું કરીને અહીંયા સુધી આવી અને પાછી પલટાવી દેવાની. આ જે મણકો છે એને ક્રોસ નથી કરતા. એ કૃષ્ણ મણકો કહેવાય છે, સુમેરુ મણકો કહેવાય છે. જપ કરતી વખતે આ ન કરવું જોઈએ. પુસ્તક વાંચતી વખતે કે અખબાર વાંચતી વખતે કે ટીવી જોતી વખતે જાપ ન કરવું જોઈએ. મોબાઈલમાં ન્યૂઝ જોતા હોય અને સાથે ચેન્ટિંગ ચાલુ હોય, એ પોસિબલ નથી, એ સાચું નથી. ઇવન ક્લાસ પણ એટેન્ડ નહીં કરવાના. ઘણા લોકો જે ભાગવતમના ક્લાસમાં કે લેવલ 1 ના કે 2 ના ક્લાસ હોય ને, એ ક્લાસ ચાલુ હોય ને સાથે માળા કરતા હોય. ઘણા લોકો મંગળા આરતીમાં માળા કરતા હોય. ના, એ બે અલગ અલગ સેપરેટ વસ્તુ છે. તમે જે મહામંત્ર કરો છો તે એ જ્યારે મંત્ર તમે કરો છો એ તમને પેલા પોતાને સંભળાવો છો. હવે તમે અત્યારે મારો ક્લાસ એટેન્ડ કરતા હો અને ભેગી માળા કરતા હો તો તમે કોને સાંભળો છો? મને સાંભળો છો, મતલબ કે ભગવદ્ ગીતાને સાંભળો છો કે મહામંત્રને સાંભળો છો? એટલે ડોન્ટ ગેટ કન્ફ્યુઝ. 16 માળા નહીં કરો, ઓછી થશે તો ચાલશે, પણ ક્વોલિટી કરવાની. ટીવી જોતા કે ઇવન ભાગવતમના ક્લાસ સાંભળતા પણ નહીં. બે સેપરેટ સેવા છે. ભાગવતમનું શ્રવણ કરવું અલગ છે અને મહામંત્રનો જાપ કરવો એ અલગ છે. મંગળા આરતીમાં પણ જાપ ન કરવાનું હોય. મંગળા આરતી પૂરી થઈ જાય પછી જપા સેશન હોય ત્યારે જાપ કરીએ, પણ ગુરુવાષ્ટકમ ચાલતું હોય, સંસાર દાવા નલની ડલોકા, તો એ સમય પછી તમારી માળા ન ફરતી હોય, એ માળા સાઈડમાં હોય, ત્યારે આપણે બે હાથ તમારા ફ્રી રાખી અને જે રીતે આપણે કીર્તન કે તાળી પાડીને જે રીતે કરતા હોય એ રીતે કરવાનું, બરાબર? આ ખાસ સિનિયર ડિવોટીઝે પણ ધ્યાનમાં રાખવાનું છે. ઘણા લોકો ક્લાસમાં અને ભાગવતમમાં પણ માળા ફેરવતા હોય ને પછી આપણે ના પાડીને તો વિડીયો ઓફ કરીને ફેરવે, પણ એનાથી ફેર નથી પડતો. તમે વિડીયો ઓન કરીને કે ઓફ કરીને, પણ બે વસ્તુને ભેગી નથી કરવાની. શ્રવણમ ઇઝ સેપરેટ અને ભગવાનનું નામ સ્મરણ છે એ સેપરેટ છે, બરાબર? જપ કરવાના શું ફાયદા છે? ઘણા બધા ફાયદા છે. પાપની પ્રતિક્રિયાઓમાંથી મુક્તિ મળે છે. ભગવાને કીધું છે 18મા અધ્યાયના 66મા શ્લોક, સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. મારી અને મારી શરણે આવ. અહમ ત્વમ સર્વ પાપેભ્યો, હું તારો બધા પાપમાંથી, અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. બધી પાપની જે પ્રતિક્રિયાઓ છે એમાંથી મુક્તિ મળે છે. અનિચ્છનીય અને ખરાબ આદતો અને ટેવો છે એમાંથી રાહત મળે છે. ઘણા બધા લોકો કે ભાઈ અમારા ઘરમાં અમારું બાળક છે કે કોઈ બીજું કોઈ ફેમિલી મેમ્બર છે એને બધી ખરાબ આદત છે, વ્યસન છે, એ છોડાવવું હોય ને તો સૌથી શ્રેષ્ઠ રસ્તો છે ભગવાનનું નામ. અચ્છા, એ પોતે ભગવાનનું નામ ન લે તો કંઈ વાંધો નહીં, તમે ભગવાનનું નામ લ્યો ને એને સંભળાય એવી રીતે લો. એને કહેવાય અજ્ઞાત સુકૃતિ. કોઈ વ્યક્તિ પોતાની સ્વેચ્છાએ ભગવાનનું નામ લે તો એ તો સુકૃતિ થઈ, જ્ઞાત સુકૃતિ. પણ એને ખબર ન હોય પણ તમે ચેન્ટ કરો છો ને એના કાને જાય છે ને તો પણ એનો ઉદ્ધાર થાય. બીજું કયું એક્ઝામ્પલ લઈ શકીએ આપણે અજ્ઞાત સુકૃતિનું? હરે કૃષ્ણ. કોઈને અજાણ્યે પ્રસાદ ખવડાવે એ પણ. હરી બોલ. યસ, આપણો કોઈ ફેમિલી મેમ્બર હોય એને પ્રસાદ આપણે જ્યારે ઓફર કરીએ, ભગવાનને ધરાવેલો ભોગ જ્યારે પ્રસાદ આપણે એમને આપીએ, એ ભલે પોતે ભગવાનમાં નથી માનતા અથવા તો પોતે નથી, પણ એ પ્રસાદ જો લે છે તો એ પણ એક રીતે અજ્ઞાત સુકૃતિ છે.
એની ખરાબ આદત છોડવા માટે તમે ચેન્ટિંગ જ્યારે કરો છો, એના કાને પડે છે, સાંભળે છે, તો ઓટોમેટિક એની જે ખરાબ આદત છે ધીમે ધીમે છૂટવાનું. બીજો ફાયદો શું છે તો કે ચિંતા અને તાણમાંથી મુક્તિ. તમે કોઈ પણ ડિવોટીસને જોશો ને ઇસ્કોનના, તો એટલા બધા આમ ખુશાલ ચહેરા ઉપર. તમે સાંજે ક્યારેક જાઓ, સાંજની જે આરતી હોય, તમારા નજીકનું કોઈ ઇસ્કોન મંદિર, એમાં તમે જાઓ ને, એટલા તમે આમ ભાવ વિભોર થઈને આમ બધા ભગવાનનું નામ લેતા હોય. કોઈને તમે એવું જોયું કે આમ માથે હાથ દઈને બેઠા રોતા રોતા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 એવી રીતે કરતો હોય? ઇવન આપણે પણ છેલ્લે જયારે ક્લાસ પૂરો થાય ત્યારે એમ કે ચલો 2 હાથ ઊંચા કરીને મારી સાથે બોલો, ત્યારે બધા એકદમ આપણે છે ને આમ ઉત્સાહિત થઈ જાય. આપણી અંદર ઉર્જાનો સંચાર થઈ જાય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. ચિંતા અને તાણમાંથી મુક્તિ મળે. ઓટોમેટિક આપણા ચહેરા ઉપર પેલું કે ને સ્મિત આવી જાય. મનની શાંતિ મળે, વાસ્તવિક સુખ મળે, ટેમ્પરરી નહીં, પરમેનન્ટ. અને બોધ મળે. હરે કૃષ્ણના જાપ વિશે લોકો શું કહે છે? એવા ઘણા બધા નોટેબલ સેલિબ્રિટીઝ છે, એવા ઇન્ફ્લુએન્સર છે કે જે લોકોના જીવનમાં કંઈક ચેન્જ આવ્યો છે, કંઈક બદલાવ આવ્યો છે. શું કહે છે? જ્યોર્જ હેરિસન એટલે બહુ જ ફેમસ બીટલ્સ કરીને એક આખું બેન્ડ હતું, એના સ્થાપક અને વર્લ્ડના વન ઓફ ધ ટોપ રોકસ્ટાર એને કહેવાય. એ પોતાના પીક ટાઈમ ઉપર જ્યારે હતા ત્યારે શિલા પ્રભુપાદના ડિસાઇપલ બન્યા. અને ઇનફેક્ટ કેનેડા અને યુએસમાં હરે કૃષ્ણ મુવમેન્ટને સ્પ્રેડ કરવામાં એમનો બહુ જ મોટો ફાળો છે. એ જ્યોર્જ હેરિસન કહે છે કે તે ખરેખર ભગવાનની અનુભૂતિ કરવાની પ્રક્રિયા છે. જ્યોન ક્લોડ હેલિશ કરીને એક ફ્રાન્સના ડિરેક્ટર છે. એ શું કહે છે? જ્યારે મેં હરે કૃષ્ણનો જાપ કરવાનું શરૂ કર્યું, then everything started happening for me. મારા જીવનમાં બધું જ એકદમ સુગમ સરળ થઈ ગયું. આલ્બર્ટ બ્રશફોર્ડ, ફોર્ડ મોટર કંપનીના માલિક અને હેનરી ફોર્ડના પ્રપૌત્ર, એ શું કહે છે? હરે કૃષ્ણનો જાપ મારા જીવનમાં જબરદસ્ત અસર કરી છે. અને તમને જાણીને આનંદ થશે કે આલ્બર્ટ ફોર્ડ જે છે, આલ્ફ્રેડ ફોર્ડ તરીકે પણ કહેવાય છે, એનું અત્યારનું દીક્ષિત નામ છે અમરીશ દાસ. અને વિશ્વનું સૌથી મોટું હિન્દુ મંદિર અત્યારે ભારતની અંદર પશ્ચિમ બંગાળમાં માયાપુર, કે જ્યાં ઇસ્કોનનું હેડક્વાર્ટર આવ્યું છે, ત્યાં આકાર લઈ રહ્યું છે. ઘણા લોકો એમ કે હમણાં અમે ટ્રેનમાં એક જગ્યાએ ટ્રાવેલ કરી રહ્યા હતા ને ખબર પડી ને, તિલક જોયો કન્ટિન્યુ ઇસ્કોન. હા, ઇસ્કોન તો અમેરિકન કંપની છે. કેમ? પેલા તો મને હસવું આવ્યું. એક તો કંપની અને એક તો અમેરિકન, બે શબ્દ સાંભળીને. ઘણા બધા લોકોના માઇન્ડમાં એવું મિસકન્સેપ્શન હોય કે આ અમેરિકન છે. અહીંયા તમે ઇસ્કોનમાં કે પૈસા આપો ને તો બધા બહાર લઈ જાય. બધા ભારતના પૈસા બહાર વિદેશમાં જાય છે. ઇસ્કોન એક એવું ડિસેન્ટ્રલાઇઝ્ડ ઓર્ગેનાઇઝેશન છે કે ઇવન તમે ત્યાં લોકલ ટેમ્પલમાં દાન આપો ને, સપોઝ તમે જામનગરમાં રહેતા હો કે રાજકોટમાં રહેતા હો કે અમદાવાદમાં રહેતા હો, ત્યાં ડોનેશન આપો ને, તો એ તમારા ગામની બહાર ડોનેશન નથી જતું, દેશની બહાર તો પછીની વાત છે. અને અત્યારે જે વિશ્વનું સૌથી મોટું મંદિર જે આકાર લઈ રહ્યું છે માયાપુરમાં, એના માટે આલ્બર્ટ બ્રશફોર્ડ, જે ફોર્ડ મોટર કંપનીના માલિક જે છે, એમણે પોતે $30 મિલિયન, તમે ખાલી ગૂગલ સર્ચ કરી જોજો, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનું તમને ન્યૂઝપેપર કટિંગ મળશે. એમણે પોતે $30 મિલિયન આપ્યા. $30 મિલિયન એટલે 250 કરોડથી વધારે થાય આજની જે ડોલરનો રેટ છે એના પ્રમાણે. અને ઓબ્વિયસલી જે આટલો મોટો વ્યક્તિ હોય, એના પોતાના મિત્ર વર્તુળ, ફ્રેન્ડ સર્કલ, એ બધા એના જેવા જ હોય. એટલે 250 કરોડ એમણે પોતે આપ્યા. એ સિવાય આખા વર્લ્ડમાંથી બીજા 500-700 કરોડ ભેગા એમણે કરી આપ્યા છે. અને એકમાત્ર એવું ઓર્ગેનાઇઝેશન કહી શકાય કે જે વિદેશથી પૈસા ભારતમાં લઈ આવે છે. બાકી ઊંધું થાય. લોકો અહીંયા રહેતા હોય ને ગ્રીન કાર્ડ માટે અમેરિકા જતા રહે, અહીંયા ઊંધું છે. માયાપુરમાં તમે જાઓ ને, ભારતની અંદર જ માયાપુર છે પશ્ચિમ બંગાળમાં, ત્યાં તમને ટેન્સ ઓફ થાઉઝન્ડ્સ ઓફ એવા પીપલ, એવા લોકો મળે કે જે મૂળ જર્મનીના હોય, ફ્રાન્સના હોય, ઓસ્ટ્રેલિયાના હોય, અને અહીંયા પરમેનન્ટ અહીંયા સ્થાયી થઈ ગયા હોય. એમના બાપ દાદા બધા ગાય ભેંસ બકરીનું માંસ ખાઈને મોટા થયા હોય. આ લોકો ડુંગળી લસણ પણ ન ખાતા. એમના બાળકો આટલી લાંબી શિખા રાખે, ધોતી પહેરે. એટલે ઇસ્કોન હકીકતમાં એક્સપોર્ટ નથી કરતું, પણ ઇમ્પોર્ટ કરે. બહારથી લોકોને, સંસાધનોને ભારતમાં લઈ આવે છે. અને જે અહીંથી બહાર જાય છે ને, એ પણ એનો પ્રચાર કરવા જાય છે, એનો પ્રસાર કરવા જાય છે. તમારામાંથી ઘણા બધા લોકો માયાપુર યાત્રામાં કોઈ આવ્યા હતા છે અત્યારે ક્લાસમાં? કોઈ નથી? નવેમ્બરમાં આપણે માયાપુર યાત્રામાં ગયા હતા.
એમાં જે આપણે ડેલી ક્લાસ એટેન્ડ કરતા અતુલ કૃષ્ણ પ્રભુના, હી ઇઝ ફ્રોમ ઓસ્ટ્રેલિયા. એમના પુત્ર છે એનું નામ છે ધ્રુવનંદન દાસ. એમના વાઇફ છે, એમના મતલબ પુત્ર વધુ એ પેરુના છે. પેરુ એટલે એક દક્ષિણ અમેરિકાનો એક કન્ટ્રી છે. એમની જે પ્રપૌત્રી છે એનું નામ એમણે રાખ્યું છે સરસ્વતી. જે લોકો પોતે અંગ્રેજ છે એ લોકો આપણી સંસ્કૃતિને ફોલો કરી રહ્યા છે. તો આવા જ એક આલ્બર્ટ બ્રશફોર્ડ કે જે ફોર્ડ મોટર કંપનીના માલિક, કે જેમણે પોતાનું સર્વસ્વ જે કહેવાય એક રાધા કૃષ્ણના મંદિર બનાવવા માટે અર્પિત કરી દીધું છે. આ એક બહુ ફેમસ નામ છે ગુજરાતનું, એનડી દેસાઈ. એનડી દેસાઈ એટલે નડિયાદની અંદર તમે સાંભળ્યું હશે એક ઇન્સ્ટિટ્યૂટ છે ડીડીઆઈટી કોલેજ છે, યુનિવર્સિટી છે. ઇનફેક્ટ એ ડીડીઆઈટી જે છે ધરમસિંહ દેસાઈ ઇન્સ્ટિટ્યૂટ, એ આ એનડી દેસાઈનો જે ડી છે એ એમના ફાધરનું, એમના નામની. અને પોતે અપાર ઇન્ડસ્ટ્રીઝ કરીને, અપાર લિમિટેડ કરીને કંપની છે, હજારો કરોડનું ટર્નઓવર ધરાવતી કંપની. એના એ ડિરેક્ટર એ કહે છે કે હું ઘણા વર્ષોથી હરે કૃષ્ણનો જાપ કરું છું અને મને ક્યારે વધુ આનાથી વધારે બીજું કોઈ આનંદદાયક કશું મળ્યું નથી. આ એનડી દેસાઈ એટલે એમનું ઇનિશિયેટેડ નેમ શ્રીનાથજી પ્રભુ. થોડા સમય પહેલા આપણી વચ્ચેથી વિદાય લઈ ગયા, ગોલોકધામ પ્રાપ્ત કર્યું એમનું. પણ એ પણ દીક્ષિત ડિવોટી છે અને એવું કહે છે કે આનાથી વધારે સારું કંઈ મને નથી મળ્યું. ઋષિકેશ મફતલાલ, સીઈઓ ઓફ મફતલાલ ફેબ્રિક્સ, એ કહે છે કે હરે કૃષ્ણનો જાપ કરતા મને મારા જીવનમાં બધા ઉતાર ચઢાવનો સામનો કરવામાં મદદ મળી છે, જેમાં એક મહાન આત્મવિશ્વાસ અને મનની શાંતિ છે. ઇનફેક્ટ એમની 3 જનરેશન જે છે એ ઇસ્કોન સાથે કનેક્ટેડ છે. રોજ સવારે એ લોકો ઉઠીને મંગળા આરતી કરે છે અને મુંબઈની અંદર જે ઇસ્કોન ચોપાટી જે છે, ગિરગામ ચોપાટી, એ ટેમ્પલ સાથે કનેક્ટેડ છે, સંકળાયેલા છે. ડચ મોડેલ છે એનએસ ફોક્સ, એ કે છે જાપે મને ખરાબ ટેવ છોડી દેવામાં મદદ કરી, તેનાથી મારી વસ્તુની દ્રષ્ટિ બદલાઈ ગઈ. મોડેલો એટલે તમને ખ્યાલ છે કે કઈ રીતના કપડાં પહેરવાના હોય ને કેવું જીવન હોય ને કેટલું ડ્રગ્સ ને નશો ને બધું ચાલતું હોય. એ જ એનએસ ફોક્સ અત્યારે તમે જુઓ પેરિસના એફિલ ટાવર નીચે સાડી પહેરી અને ગળામાં બીડબેગ છે અને ભગવાનના પવિત્ર નામનો જાપ કરી રહ્યા છે. વિકી ઓવર્ટન એ પણ એક યુરોપના પ્રખ્યાત મોડેલ છે. હરે કૃષ્ણનો જાપ કરવાનું શરૂ કરીને હું જબરદસ્ત ખુશી અનુભવું છું. આપણે બધા અત્યારે આપણો પરિવેશ જે છે એ છોડી રહ્યા છીએ. પ્રભુજી કોઈ હાર્ડલી મને, આપણે મોટાભાગના લોકો આપણા ડેલી પેન્ટ શર્ટ જીન્સ ટી શર્ટ પહેરતા હોઈએ અને માતાજી પણ જે કંઈ પણ મોડર્ન્સ બધા આવતા હોય પરિવેશ ધારણ કરે છે. આ બધા એવા ડિવોટીઝ છે ભગવાનના કે જે સાડી પહેરે છે, ધોતી પહેરે છે, કુર્તા પહેરે છે. એટલું બધું એમના જીવનમાં પરિવર્તન આવી ગયું છે. બ્રુસ ક્લિનબર્ગ, યુએસ મરીન કોર્પ્સના ઓફિસર, જીવન પ્રત્યેનો મારો દ્રષ્ટિકોણ વધુ તેજસ્વી બન્યો હરે કૃષ્ણ ભક્તો સાથે જોડાવાનું શરૂ કર્યા પછી અને મહામંત્રનો જાપ કર્યા પછી. અને આવા તો કેટલા એક્ઝામ્પલ છે. માર્કો ફેરીની, ઇટલીના ટોચના ફર્નિચર ડિઝાઇનર, જાપ મને ભગવાનની નજીક લઈ જાય છે. ડેવિડ વુલ્ફ, સોશિયલ સાયન્સના બહુ મોટા એક રિસર્ચર છે, સાયન્ટિસ્ટ છે, ફ્લોરિડા સ્ટેટ યુનિવર્સિટીમાં. એ કહે છે કે મહામંત્રનો, હરે કૃષ્ણ મહામંત્ર જે છે એ તણાવ, હતાશા અને અજ્ઞાનતાના જે ગુણ છે એને નોંધપાત્ર રીતે ઘટાડે છે. એણે આખું રિસર્ચ કર્યું છે કે એવા લોકો કે જે ચેન્ટિંગ નથી કરતા એના જીવનમાં કેટલું ડિપ્રેશન છે, સ્ટ્રેસ છે, અને એ જ લોકો જ્યારે ચેન્ટિંગ કરવાનું સ્ટાર્ટ કરે છે હરે કૃષ્ણ મંત્ર, એના પછી એના જીવનમાં શું પરિવર્તન આવે છે એના ઉપર એમણે આખા રિસર્ચ તૈયાર કર્યું છે. અને આવા તો કેટલા એક્ઝામ્પલ છે. પોલ બ્લેર કહે છે કે જ્યારે હું તણાવમાં આવું છું ત્યારે હું ભગવાનના નામનું ગીત ગાઉં છું. તે એક વસ્તુ છે જે મારી બેટરી ચાર્જ કરે છે, મારું મન સાફ કરે છે અને મને ફરી ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. જ્યારે હું નર્વસ હોઉં છું ત્યારે મને મંત્રોચ્ચાર ખૂબ જ શાંત લાગે છે. હું નાની બાબતમાં ડગમગતી નથી. રમેશ લાલ, ટોરન્ટો હેલ્થ સ્પાના માલિક, હરે કૃષ્ણનો જાપ કરવો અને કૃષ્ણ ચેતના પર અધિકૃત પુસ્તકો વાંચવાથી મને ખૂબ શાંતિ મળી છે. તો આવા તો કેટલા એક્ઝામ્પલ છે કે જેમના જીવનમાં ભગવાનના પવિત્ર નામનું જાપ કરવાથી, શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમનો અભ્યાસ કરવાથી ખૂબ જ પરિવર્તન આવ્યું. તો જેમ પેલું કહેવાય ને કે જેમ એમને ફળ્યા એમ આપણને બધાને પણ ફળો. With this we conclude today's chapter. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તો. વિડિયો ઓન કરીને ઊંડો શ્વાસ લઈને મોટા અવાજે બે હાથ ઊંચા કરીને સાથે બધા બોલજો.
હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ પ્રભુ હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર બધાનો. થેન્ક યુ વેરી મચ. દીપ્તિ ભટ્ટજી, અલ્પા સોલંકીજી, જ્યોતિ વડગામાજી, પૂર્વી નાયકજી, લલિત કુમાર વેદજી, કલ્યાણી જાદવજી, હિંમત ચૌહાણજી, શરદ વ્યાસજી, કૃષ્ણકુમાર ગુપ્તાજી, ઉષાબેન, રાજેન્દ્ર પડારિયાજી, ધર્મિષ્ઠાજી, રમાજી, સુધાજી, મુકેશજી, અને એ સિવાય પણ જે લોકો હિંમત ચૌહાણજી, લલિત કુમાર વેદજી, યસ, અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે, બધાનો પણ ખૂબ ખૂબ આભાર. અનિતા સિદ્ધપુરાજી, આરતી નેગાંધીજી, યસ, થેન્ક યુ વેરી મચ. કોઈ ક્વેશ્ચન ક્વેરીઝ હોય, પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. તમે ભગવાનને ભોગમાં શું ધરાવ્યું એ ચેટ બોક્સમાં જેમણે લખ્યું છે એ આપણે વાંચીશું. આવતીકાલે રવિવાર છે અને રવિવારની રજા નથી. આપણો ક્લાસ રાબેતા મુજબ ચાલુ રહેશે. 7:30 વાગે શ્લોકાપઠન શરૂ થશે. 8માં 5 પછી આપણે ભેગા મળીને માળા કરીશું અને 8 વાગ્યાથી ચેપ્ટર નંબર 7 એનો વિધિવત